श्री जी भवाने मुनि प्राण प्यारा, श्री जी बाबा मुनि प्राण प्यारा। व्रज ना व्रजेश कान गोकुड़ गोवाड़िया, गिरधर गुणवंता कामण गारा। बंसी नो नाद मधुर छेड़ नारा, बंसी नो नाद मधुर छेड़ नारा। श्री जी बाबा मुनि प्राण प्यारा, श्री जी बाबा मुनि प्राण प्यारा। व्रज वासी नवाला श्री जी बाबा, नाथ द्वारे प्रभु वसनारा। ए वल्लभ कोडना रसिया वाला, मेवाड़ वासी मुनि प्राण प्यारा। नाथ द्वारे प्रभु वसनारा। श्री वल्लभातीश की जय, श्री गिरिराज तरण की जय। थैंक यू। પ્રવાસ કરી વૈષ્ણવ સૃષ્ટિના ભાવનું પોષણ કરી રહ્યા છો, અને આપ શ્રી એલેના વૈષ્ણવથી ખૂબ જાણીતા છો, અને આપ શ્રી ગઈકાલે સુંદર ગિરિરાજ વિશે અમને સુંદર અમને પોષણ આપ્યું હતું પોસ્ટ, અને આજ અમને વૈષ્ણવોને વધુ ટાઈમ ન લેવા આપનું કૃતાર્થ કરો. શ્રી વલ્લભાદીશ કી જય. હેલો. હા જય જય. શ્રી વલ્લભાદીશ કી જય. લાલન મોટા મોટા થઈ ગયા જજે. ઓ માય ગોડ, પાછળ જોયા ને આ જો તો કારા કેવડા મોટા થયા. નાના લાલન છે. આઈ નો, અમને મીટ કરાવજો મોટા મોટા થઈ ગયા પછી છેલ્લે જજે. હા ચોક્કસ. શિવલ્લભાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. આપ બધાને અવાજ આવે છે મારો બરોબર? હા જય જય. ઓકે, તો પ્રારંભ કરીએ આપણે સીધાને. હા જય જય. શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્રી નવનીત લાલ પ્યારે કી જય. શ્રી વાગ્પતયે નમઃ. શ્રી ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत्क्रीडति यो यत प्रभुर्नन्द कुमारो मे स्वामिनी वृषभानुजा कृतार्थोऽहं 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 न संशयः बर्हावीरं नटवरवपुः कर्णयो कर्णिकारं बिभ्रदवासः कनककपिशं वैजयन्तीं च मालां रन्ध्रान् वेणोरधरसुधया पूरयन् गोपवृन्दैः वृन्दारण्यं स्वपदरमणं प्राविशद्गि सौन्दर्यं निजहृद्गतं प्रकटितं स्त्रीगूढभावात्मकम् पुनरूपं च पुनस्तदन्तरगतं प्राविशत्स्वप्रिये संश्लिष्टा बुभयोर्बभौ रसमय कृष्णो हि यत्साक्षिकं रूपं तत्तृतीयात्मकं परमभिधेयं सदा वल्लभम् आवशतः सुदुर्लभं मानुष्यमात्रं परमस्य पुंसः सर्वार्थदं तेन दयालुमेकं गोपाललालं शरणं प्रपद्ये गोपाललालं शरणं प्रपद्ये गोपाललालं शरणं प्रपद्ये श्रीमदाचार्य चरणकमलेभ्यो नमः शिवल्लभाधीश की जय। આપણે બધા મનને સાવધાન કરીને અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી આપશ્રીના અલૌકિક અપ્રાકૃત સ્વરૂપનું હૃદયમાં ધ્યાન ધરી આપશ્રીના યુગલ ચરણાર વિંદમાં સદૈન્ય કોટાનુકોટી દંડક પ્રણામ કરીએ અને આજના આ દ્વિતીય દિવસની સત્સંગ યાત્રાનો આપણે બધા પ્રારંભ કરીએ. ઉપસ્થિત આપ બધા શ્રીજી મંદિરના માધ્યમથી જોડાયેલા સર્વ સત્સંગ પ્રેમી વૈષ્ણવ વૃંદ, આજે દ્વિતીય દિવસ એકાદશીનો પ્રારંભ થઈ ચુક્યો છે, તો આપ બધાને પણ પૂર્વમાં ખૂબ ખૂબ આજની રમા એકાદશીની ખૂબ ખૂબ વધાઈ એવં શુભકામના. હવે આ જે દીપાવલી સુધીના જે દિવસો છે, દીપ ઉત્સવ નો પ્રારંભ થઈ રહ્યો છે. ઠાકોરજી હટડીમાં બિરાજશે અને સુંદર રંગોલી દીપ નો ઉત્સવ ઠાકોરજી આગળ કરવામાં આવશે. હાટ લગાવીને પ્રભુ બિરાજશે. હવે ઠાકોરજી દુકાનદારી સંભાળવા માટે તૈયાર થયા છે. વિચાર કરવામાં આવે ઠાકોરજીની દુકાનમાં શું મળે,
ठाकुर जी की हाट हटड़ी, हट हाट यानी दुकान, शॉप। प्रभु की दुकान में अपन को क्या मिले, शू मिले आपने? ठाकुर जी ने दुकान में मड़े भाव, ठाकुर जी ने दुकान में मड़े प्रेम। कारण के प्रेम हरि को रूप है, जो हरि प्रेम स्वरूप। प्रेम नु दान प्रभु स्वयं करे छे। आपड़ी योग्यता नथी कि आपड़ी अंदर ए जे शुद्ध विशुद्ध जे प्रेम छे ए स्वतः प्रकट थई शके। आ तो ठाकुर जी नी सन्मुखता, प्रभु नी सेवा करता करता प्रभु ज ए शुद्ध विशुद्ध प्रेम नु दान आपने बधाने आपे छे। तो प्रेम भाव भक्ति नु दान भगवान स्वयं करे छे, जेने भगवान वरण करवानी इच्छा राखे। तो आ सुंदर मजाना दिवसो, अने आ सुंदर दिवसो में आपणे एक सुंदर विषय ने लईने सत्संग माटे तत्पर थया छीए। गत दिवसे तामस साधन विषय पूर्व भूमिकाना रूपे आपणे एने समझ्या हता। गोवर्धन लीला ए तामस साधन मानो मुख्य ए विषय छे। भगवान पोते अवतार काल मा जे आपणे वात करी हती साध्य रूप निरोध अने साधन रूप निरोध। अवतार काल मा भगवान पोताना स्वरूप बल थी भक्तों ने निरोध सिद्ध करावे छे, अने आ गोवर्धन लीला ना प्रसंग मा एज आपणे जोईशुं। अनवतार काल मां जेम ब्रज भक्तो घर बैठा हता ने भगवाने एमना स्वरूप बलथी निरोध सिद्ध कराव्यो, एवी रीते आपणे पण घर मां बैठा रहीए, खाली सेवा करता रहीए, आपणने पण घर बैठा बैठा निरोध थई जशे एवी दुराशा न राखवी जोईए। कारण के अवतार अनवतार ए भेद छे बे समयनो। आपणे જોઈએ અવતાર કાલમાં ગોપીજનો કઈ ગ્રહ કાર્ય કરી રહ્યા છે, ઠાકુરજી સામેથી પધાર્યા, એમને નિરોધ સિદ્ધ કરાવ્યો, દાન માન રાસ આ બધી જે લીલાઓ છે નિરોધની માટેની છે, એ પોતાના કાર્યમાં પ્રવૃત્ત હતા અને ભગવાને સામે ચાલીને નિરોધ કરાવ્યો। એવી રીતે આપણે પણ એ લીલાઓનું શ્રવણ કરીને એમ વિચારીએ કે આપણને પણ ઠાકુરજીની કૃપા હશે તો, જેમ ઘણી વખત આપણી આદત હોય છે, જો કૃપા હશે તો કરીશું, જો કૃપા હશે તો કરીશું, कृपा हशे तो ब्रज मां जईशुं, कृपा हशे तो यात्रा करीशुं। वस्तु आपणे ध्यान मां राखवानी छे, चतुर्थ जे पुरुषार्थ छे, धर्म अर्थ काम अने मोक्ष। पुरुषार्थ आपणे मानुष्योनी आपणने जे प्राप्त थई छे आ चार पुरुषार्थ सिद्ध करवा माटे, अने आ चार पुरुषार्थ जे कहेवाय छे એમાંથી બે પુરુષાર્થો કર્મથી સિદ્ધ થાય છે અને બીજા બે પુરુષાર્થો ભાગ્યથી સિદ્ધ થાય છે, યાદ રાખજો। ધર્મ અને મોક્ષ એ કર્મથી સિદ્ધ થાય છે, અર્થ અને કામ પુરુષાર્થ એ ભાગ્યથી મળે છે। ઘણીવાર સમસ્યા એ થઈ જાય છે કે આપણે ધર્મને મોક્ષને એ બધાને ભાગ્ય ઉપર છોડી દઈએ, જો કૃપા હશે તો કરીશું, ઠાકોરજી પધરાવવાની ઈચ્છા છે, સેવા કરવી છે, પરંતુ હમણાં ઘરમાં આ આવરણ છે, હમણાં આ તકલીફ છે, જુઓ જ્યારે ઠાકોરજીની કૃપા થાય। આ શું કર્યું? ધર્મને આપણે ભાગ્ય ઉપર છોડી દીધું। પણ યાદ રાખો, ધર્મ પુરુષાર્થ અને મોક્ષ પુરુષાર્થ એ કર્મથી સિદ્ધ થાય છે, એને ભાગ્ય ઉપર નથી છોડવાનું। हमने उल्टा कर दिया, अर्थ और काम जो भाग्य से सिद्ध होता है, परंतु आपने सतत इना माटे कर्म करवा लागी गया। परंतु याद रख, जो जेटला पण कर्म करो भाग्य मां जेटलू हशे एटलू ज मळशे। घणी वार आपणे बोलता होईए छीए भाग्य मां एटलू मळे, भाग्य मां एटलू मळे, परंतु प्रेक्टिकली मां एने आपणे भूली जता होईए छीए। तो धर्म अने मोक्ष एक कर्म थी, अने अर्थ अने काम
એ આપણને ભાગ્યથી સિદ્ધ થાય છે. એટલે આ અવતાર કાળની લીલાઓને શ્રવણ કરીને જે લીલાઓ આપણે શ્રવણ કરી રહ્યા છીએ એમાં આવે છે કે ઠાકોરજી સામે ચાલીને ભક્તોને નિરોધ સિદ્ધ કરાવ્યો, એવી રીતે આપણે પણ ઘરમાં આમ બેઠા રહીએ, કઈ પ્રવૃત્ત ન થઈએ તો એવું જરૂરી નથી કે આપણને પણ નિરોધ સિદ્ધ થઈ જાય. ના, કારણ કે આ અનવતાર દશા છે અને આપણે આમાં કઈક સાવધાની રાખવી પડશે. એટલે તમે જુઓ શ્રી મહાપ્રભુજી જે ભક્તિની વ્યાખ્યા જે સ્વીકાર કરી છે એ વ્યાખ્યા અંતર્ગત આપશી શું આજ્ઞા કરે છે. મહાત્મ જ્ઞાન પૂર્વ વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ભક્તિ. મહાત્મ જ્ઞાન પૂર્વ વસ્તુ, ઠાકોરજીની જે ભક્તિ પ્રેમનું જે સ્વરૂપ છે એ મહાત્મ જ્ઞાન સાથે હોવું જોઈએ. જેની તમે સેવા કરો છો એના બારામાં સમજ, મારી કઈ ક્રિયાથી એને પ્રસન્નતા થશે, મારી કઈ ક્રિયા એને નહીં ગમે, શું ગમે. જેમ લૌકિક સંસારમાં હું શું કરીશ તો મારા હસબન્ડ ને ગમશે, આ કરીશ તો મારી વાઈફ ને નહીં ગમે, આ કરીશ તો મારા દીકરાને ગમશે, એક્ઝેક્ટલી એવી રીતે ઠાકોરજીના પણ જે પ્રેમનો જે સંબંધ છે, મારી કઈ ભાવના, મારા કયા વિચાર, મારા કયા કર્મ થી એને આનંદ આવશે અને કયા કર્મ થી આપને ખેદ થશે, એ વાતનો વિચાર કરવો બહુ આવશ્યક છે. એટલે મહાત્મ જ્ઞાન પૂર્વ વસ્તુ, એટલે આપણે ત્યાં આ શબ્દ તમે સાંભળ્યા હશે, ભાવ ભાવના, લીલા ભાવના, સ્વરૂપ ભાવના. આ ભાવ ભાવના જાણવું એ પરમ આવશ્યક છે. મહાત્મ જ્ઞાન સાથે ભક્તિ કરવાની છે, જેમ આપણને મનમાં આવે એ પ્રમાણે નહીં. એટલે સાવધાની રાખવી બહુ જરૂરી છે. એક નાનકડા સહજ એક દ્રષ્ટાંતથી આ વાતને અહીંયા અવતાર અને અનવતાર કાળને આપણે ભેદને પૂરું કરીએ કે જેનાથી સરળતાથી સમજાઈ જાય કે શું ડિફરન્સીસ છે, ડિફરન્સ શું આવી જાય છે બંને સમયમાં. જેમ કોઈ એક વ્યક્તિને પોતે ગાડીમાં બેસીને ડ્રાઈવ કરીને એને ક્યાંક બીજે જવું હોય, જેમ તમે બધા એલએમાં છો, ત્યાંથી ભાઈ સેન હોઝે જવું છે, એસએફઓ જવું છે, કે પછી આમ સેન્ડિયાગો જવું છે, ગમે ત્યાં જવું હોય, આપણે સેલ્ફ ડ્રાઈવ કરીને જતા હોઈએ તો ડ્રાઈવ કરતા સમયે આપણને સ્પીડનું ધ્યાન રાખવું પડશે, રાઈટ લેફ્ટ સાઇન સિગ્નલ જે બોર્ડ આવે છે એનું પણ ધ્યાન રાખવું પડશે. અને એ ધ્યાન રાખીને તમે ડ્રાઈવ કરશો તો તમે તમારા ગંતવ્ય એટલે કે ડેસ્ટિનેશન ઉપર તમે પહોંચી શકશો. પરંતુ એ સાઇન સિગ્નલ જોવાનું છોડી દીધું, જેમ આપણે નેવિગેશનનો યુઝ કરીએ છીએ, પરંતુ એ આપણું ધ્યાન હટકી ગયું ને એક ટર્ન મિસ થઈ ગયું તો જવું તો ક્યાં, અને બહુ લાંબો ફેરો કરીને પાછો આપણે આવવું પડે, આપણે આપ જાણો છો આ બધું. પરંતુ આ તો થઈ જયારે પ્રાઇવેટ વ્હીકલમાં આપણે જઈએ છીએ, પરંતુ જયારે કોઈ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આપણે જવું હોય યા કોઈ બસ જતી હોય એમાં તમે બેસી ગયા, ટ્રેન જતી હોય એમાં આપણે બેસી ગયા, તો એવા પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જયારે આપણે ટ્રાવેલ કરતા હોઈએ છીએ ત્યારે ટ્રાવેલ કરતા કરતા આપણે સુઈ જઈએ તો પણ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશું. ત્યાં તમારે રાઈટ ક્યાં લેવાનો છે, લેફ્ટ ક્યાં લેવાનો છે એ તમારે જોવાની જરૂર નથી, કારણ કે ડ્રાઇવિંગ સીટ ઉપર તમે નથી, એ ડ્રાઈવરને ખબર છે કે ક્યાં રાઈટ છે, ક્યાં લેફ્ટ છે, ક્યાં કેટલી સ્પીડ રાખવાની છે, એ બધું જાણે છે. ઘણી વાર તો ડ્રાઈવરને એટલી ખબર હોય છે કે એને ઓલા નેવિગેશનની પણ જરૂર નથી હોતી, કારણ કે રોજનો રૂટ છે, એને ખબર છે હવે 200 મીટરમાં રાઈટ ટર્ન આવશે કે લેફ્ટ ટર્ન આવશે. પરંતુ ઓલા ડ્રાઈવરે રાઈટ અને લેફ્ટ નથી જોયું, એનો મતલબ આપણે જયારે જઈએ છીએ આપણે પણ ન જોઈએ એવું જરૂરી નથી. સમજાય છે ને મારી વાત? એટલે ફરક એ જ છે. અવતાર કાળમાં માનો ડ્રાઈવિંગ સીટ ઉપર ભગવાન બેઠેલા છે, ભગવાન પોતાના સ્વરૂપ સામર્થ્ય બળથી આપણને આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચાડશે. પરંતુ અનવતાર કાળમાં ડ્રાઈવિંગ સીટ ઉપર આપણે બધા બેઠા છીએ, એટલે આપણે રાઈટ ક્યાં લેવાનો, લેફ્ટ ક્યાં લેવાનો, કેટલી સ્પીડ મેન્ટેન કરવી, એ બધી ધ્યાન સાવધાની આપણે રાખવી જરૂરી છે. આ એક સીધો એક્ઝામ્પલ છે, આ અવતાર કાળ અને અનવતાર કાળનો ભેદ છે. એટલે હવે સાવધાની રાખવા માટે મહાત્મ જ્ઞાન આવશ્યક છે. મહાત્મ જ્ઞાનને તમે સત્સંગના અર્થમાં લઈ શકો કે સત્સંગના દ્વારા ઠાકોરજીનું મહાત્મ્ય લીલા જ્ઞાન આપણને બધાને આવે છે.
तो मूल विषय अवतार काल में भगवान पोताना स्वरूप बल थी कार्य सिद्ध करावी रहा छे। अने अनवतार काल में भगवान सत्संग द्वारा एटले कथा में तमे कदाच पूर्व में सांभळ्यु हशे के जारे भगवान पोतानी लीला समेटवानो विचार करी रहा था अने उद्धवजी जारे प्रभु पासे आव्या, उद्धवजी प्रभु ने कहे छे, प्रभु हूँ जाणू छू के हवे आपे लीला समेटवानो विचार करी लीधो छे, आप जाणो तो जे ओला ऋषिनो ब्राह्मणों नो जे श्राप लाग्यो छे एने आप अन्यथा करी शको, परंतु आवू नहीं करो, कारण के हवे आपने लीला समेटवी छे। मारी एक विनती छे, मने आप साथे लेता जाओ, हूँ आपना वगर नहीं रही शकतो। आ एकादश स्कंद में आ कथा आवे छे, भगवान ना लीला समेटवानी जे वात छे। पछी भगवाने उद्धव ना मन ने सांत्वना आपी, शांत कर्यो, ज्ञान नो उपदेश आप्यो, अने उद्धवजी नु मन शांत थयु। ने उद्धवजी प्रश्न कर्यो के कृपानाथ, आप अवतार काल में पोताना स्वरूप थी जीव ने कृतार्थ कर्या, परंतु हवे जारे आप साक्षात रूप थी नथी बिराजता, त्यारे जीव नु कल्याण कई रीते थशे? त्यारे भगवाने शुं कह्युं के उद्धव, आ मारू समस्त तेज पुंज आ श्रीमद भागवत मां हुं स्थापित करू छुं, अने कलियुग मां जे बुद्धि संपन्न जे जीव छे, जे आ श्रीमद भागवत नो आश्रय लेशे, जे मारू ज स्वरूप छे, एना द्वारा ए जीव नु कल्याण थशे। एटले भगवाने स्पष्ट आज्ञा करी के अनवतार काल मां सत्संग द्वारा ज जीवने निरोध थाय छे, जीव नु कल्याण थाय छे। एटले सत्संग परम आवश्यक छे। तमे जुओ कुंभनदास जी उदास एक बार बैठा था, श्रीनाथ जी पासे आ गया। श्रीनाथ जी कह्यू के कुंभना उदास क्यों बैठो है, का बात है? तो कुंभनदास ने कहा कही कि कृपानाथ, बस वैसे तो सब ठीक है, लेकिन घर में सत्संग नहीं। श्री जी बाबा आज्ञा कर रहे, अरे कुंभना ये कैसी बातें कर रहे है, सत्संग को फल तो मैं हूं और मैं तेरे साथ खेल रहे हूं। कुंभनदास ने सख्य भाव है, तो ठाकुर जी श्रीनाथ जी ने साथ रमवा माटे ब्रज मां लई जता के सत्संग नो फल हूं छू, हूं तारी साथे बात करू छू, रमू छू तारी साथे, तुकु मैं संग में ले जाऊं और तू कह रहे कि सत्संग नहीं है, का बात कर रहे है? प्रभु आप तो कहां नहीं है, आप तो सर्वत्र हैं, परंतु आप प्रभु रस रूप हो, अने आपना सर्वांग रस रूप नो अनुभव करवा माटे प्रभु आवश्यक छे सत्संग। जारे सत्संग होय छे त्यारे ज जीव आपना स्वरूप ने जाणी शके छे। तो कुंभनदास जी पण श्रीनाथ जी पासे थी शुं मांग्यू, सत्संग मांग्यू के भगवान ना सर्वांग स्वरूप नो अनुभव केवल अने केवल सत्संग थी थई शके छे। श्रीनाथ जी बहु प्रसन्न थया अने कह्युं के तुकु सत्संग मिलेगो, आपणे जाणीए छीए के एक कृपा रूपे एमने त्यां चतुर्भुज दास नो प्राकट्य थयुं कुंभनदास जी ने त्यां, अने कुंभनदास जी एमनी साथे सत्संग करता, लीला भावना भाव भावना आदि एक बीजाने भाव आदान प्रदान करता। तो मुख्य बात आजना आ समय में ज्यां आपणे जीवी रह्या छीए त्यां आपणो उद्धार, त्यां आपणो निरोध सत्संगना द्वारा थशे, जे नाम स्वरूप कहेवाय छे। एटले आपणे त्यां स्वरूप सेवा अने नाम सेवा आ बंने सेवाना प्रकार छे। नाम लेवू, जप करवू ए पण एक प्रकारनी सेवा छे। घणा एवा जीवो होय छे जे साधन शून्य के जे देह थी पण लाचार छे, सेवा नथी करी शकता, स्वरूप सेवा नथी करी शकता, के घरमां क्यांक एवा प्रकारनी अगवडता होय छे, तो पछी एवा जीवो माटे नाम सेवानुं पण आपणे त्यां विधान बतावामां आव्युं छे। तो अवतार कालमां भगवान पोताना स्वरूपथी निरोध सिद्ध करावा माटे आ जे इंद्र याग थई रह्यो हतो, सर्वज्ञ बधुं जाणता पण भगवाने अजाण्या बनीने नंदराय जी ने पूछ्यू, कथ्यताम मे पितः कोयम संभ्रमो उपागत, किम फल कस्य उपदेश केन वा साध्यते मख। जे गई काले आपणे आ विषय ऊपर आ श्लोक ऊपर चर्चा करी हती कि मने आजे आप यज्ञ करी रह्या छो, ए यज्ञ नो उद्देश्य शुं छे, एनु फल शुं छे, एमां कई कई सामग्रीओनो विनियोग थशे, मने विस्तारथी आप जणावो। नंदराय जी पोताना विवेक बुद्धि अनुसार, परजन्यो भगवान इंद्रो मेघास्तस्यात्ममूर्तयः ते विवर्षन्ति भूतानां
प्रांगणम जीवनम पयः। અહીંયા બહુ એક જે શબ્દ આપ્યો છે નંદરાયજી કહી રહ્યા છે પરજન્યો ભગવાન ઇન્દ્રો, ઇન્દ્ર એ ભગવાન છે અને મેઘ એના શરીર રૂપ છે અને એ મેઘ સમસ્ત પ્રાણી માત્રને જીવન આપવા વાળા જલની વૃષ્ટિ કરે છે, તો અમે એ મેઘપતિ ઇન્દ્રની ઈશ્વરની આ યજ્ઞ દ્વારા પૂજા કરીએ છીએ, કૃતજ્ઞતા પ્રગટ કરીએ છીએ। હવે અહીંયા આ શ્લોક અંતર્ગત શ્રી આચાર્યજી સમજાવી રહ્યા છે કે આ શ્લોકમાં ઇન્દ્રને ભગવાન કહેવામાં આવ્યું, ધ્યાન આપજો, આ બહુ મહત્વની વાત અહીંયા છે। શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે કે આ બ્રજવાસીઓ નંદરાયજી ઇન્દ્ર માટે ભગવાન શબ્દ પ્રયોગ કર્યો। શ્રી આચાર્યજી સુબોધનીમાં સમજાવે છે કે જો ઇન્દ્ર ભગવાન છે અને એ ઇન્દ્ર સ્વતંત્ર રૂપથી વૃષ્ટિ કરે છે અને એ વૃષ્ટિથી જો આ જગતમાં રહેલા જેટલા પણ જીવો છે એ જીવોનું જનકત્વ ચાલે છે, તો પછી જે શ્રુતિઓ વેદોમાં જે આજ્ઞા કરવામાં આવી રહી છે કે ભગવાન આ જગતના સૃષ્ટિકર્તા છે, સૃષ્ટિના પાલન કરવા વાળા છે, પોષણ કરવા વાળા છે, તો એ પછી વેદનો વિરોધ થઈ જશે। ધ્યાન આપજો, ફરીથી સમજીએ એક વાર, કારણ કે વેદો ઉપનિષદો શું કહી રહ્યા છે, યતો વાયમાની ભૂતાની જાયન્તે યેન જાતાનિ જીવંતિ યત પ્રયત્નભિ સંવિશંતિ। ઉપનિષદો કહે છે કે યતો વાયમાની ભૂતાની જાયન્તિ યેન જાતાનિ જીવંતિ યત પ્રયત્નભિ સંવિશંતિ, જેનાથી સર્વભૂત એટલે કે જેટલા પણ ચૈતન્ય જીવો છે જેનાથી પ્રાગટ્ય થયું, જેમાં એ બધા જીવી રહ્યા છે અને જેમાં લય થશે એ પરબ્રહ્મ છે, એ ભગવાન છે। અને ભગવાન પરબ્રહ્મ કોને કહેવાશે, પરબ્રહ્મની વ્યાખ્યા શું છે, તો પરબ્રહ્મની વ્યાખ્યા કરતા આપણા શાસ્ત્રો આપણને સમજાવે છે કે કૃષિર ભૂવાચક શબ્દ ગણશ્ચ નિવૃત્તિ વાચક તયોરૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે। કૃષિર ભૂવાચક શબ્દણશ્ચ નિવૃત્તિ વાચક, કૃષ્ણ આ જે શબ્દ છે એ કૃષ્ણ શબ્દને જો સમજવામાં આવે તો કૃષ્ણ શબ્દનો અર્થ થાય છે કે કૃષ એ જે શબ્દ છે એ સત્તાવાચક છે, ણ અક્ષર આનંદ વાચક, એટલે અર્થ શું થયો, આનંદ પર જેની સત્તા છે એ કૃષ્ણ છે અને એ જ પરબ્રહ્મ છે। એટલે પરબ્રહ્મ કોણ છે, ભગવાન શ્રી કૃષ્ણ, કારણ કે એની પાસે આનંદની સત્તા છે, જેમ આપણે ગઈકાલે વાત કરી હતી, પૂર્ણ આનંદો હરિસ્તસ્માત, દેવતાઓના અંદર રહેલો જે આનંદ છે એ આનંદ ગણિત આનંદ છે। શ્રી આચાર્યજી શું સમજાવી રહ્યા છે કે પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદ કમ બૃહદ પૂર્ણ આનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્માન, કે જેટલા પણ દેવી દેવતાઓ છે એ બધા પ્રાકૃત છે, જેમ આપણે બધા, પ્રાકૃતનો મતલબ પ્રકૃતિ પરવશ, જેમ આપણે બધા મનુષ્યો પ્રાકૃત છીએ, પ્રકૃતિના આધારે કામ ક્રોધ આદિ જે આ બધા પ્રકૃતિના જે દોષો છે, લક્ષણો છે, એ બધા આપણી અંદર વિદ્યમાન છે, એવી રીતે દેવતાઓ પણ પ્રકૃતિના આધીન છે, એમની અંદર પણ કામ ક્રોધ લોભ મદ ઈર્ષા, જો અહીંયા આ પ્રસંગમાં ઇન્દ્રને મોહ થયો એ પ્રકૃતિનું લક્ષણ છે, બ્રહ્માજી પરમપિતા એને મોક્ષ થયો, બ્રહ્માજીએ સ્તુતિમાં ત્યાં સુધી કહી દીધું કે હે પ્રભુ મારા જેવા મોટા માયાવી જીવો પોતાને સ્વામી માને છે, બ્રહ્માજી પોતાને માયાવી બતાવી રહ્યા છે, વરુણને મોહ થયો, નંદરાયજીનું વરુણ લોકમાં લઈ ગયા એના દૂતો, કામદેવને મોહ થયો, એટલા માટે તો રાસલીલા કરી કામદેવના મોહને નિવૃત્ત કરવા માટે, આ ગોવર્ધન લીલા આપે કરી કે ઇન્દ્રના માનના ભંગ કરવા માટે, બ્રહ્માજીના મોહને આપે દૂર કરે, વરુણના મોહને આપે દૂર કરે, તો આ જેટલા પણ શ્રી આચાર્યજી સમજાવી રહ્યા છે કે દેવી દેવતાઓ પ્રાકૃતા સકલા દેવા, એટલે એના આનંદની ગણના થઈ શકે અને એનું આખું કેલ્ક્યુલેશન પણ બતાવવામાં આવ્યું છે
કે ભાઈ આ જગતમાં રહેલો જે એક જીવ છે, બુદ્ધિ સંપન્ન વિદ્યા સંપન્ન જીવ, અને એને વિપુલ માત્રામાં સંપત્તિ મળી જાય, તો એ એક મનુષ્યનો એક આનંદ કહેવાય. અને એક મનુષ્યથી 100 ગણો આનંદ દેવનો છે, એનાથી 100 ગણો આનંદ ગંધર્વનો, એનાથી 100 ગણો આનંદ ઇન્દ્રનો, એનાથી 100 ગણો આનંદ બૃહસ્પતિનો, પછી એનાથી 100 ગણો આનંદ બ્રહ્માજીનો. તો બ્રહ્માજી સુધીના આનંદની ગણના થઈ શકે, પરંતુ પરબ્રહ્મ શ્રી કૃષ્ણના આનંદની ગણના ન થઈ શકે, કારણ કે એ પૂર્ણ આનંદ છે. તો આપ પૂર્ણ આનંદો હરિસ્તસ્માત, આનંદ પર જેની સત્તા છે એ શ્રી કૃષ્ણ છે. કૃષિર્ભૂવાચક શબ્દ નશ્ચ નિવૃત્તિવાચક તયોરેક્યમ પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, ભાગવતકાર પણ લખી રહ્યા છે, પરબ્રહ્મ તો કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ બૃહદ. શ્રી મહાપ્રભુજી સમજાવી રહ્યા છે કે જે સચ્ચિદાનંદ રૂપ છે, જે મહાત્મનો પ્રથમ શ્લોક છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જો ત્યાં શ્લોકમાં શું કહ્યું છે, વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, વિશ્વને સ્થિત બનાવીને રાખવું, અને વિશ્વનો લય ના જે કારણ છે એ કોણ છે, સચ્ચિદાનંદ રૂપ શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ચિદ માત્રો હરેરંશ, વેદો કહે છે જેટલા પણ ચૈતન્ય જીવો છે એ હરિના ભગવાન શ્રી કૃષ્ણના અંશ છે, અને એનાથી જ સંસારનું જનકત્વ ચાલે છે. અને અહીંયા શું કહ્યું આ નંદરાયજી બ્રજવાસીઓ, પરજન્યો ભગવાન ઇન્દ્ર, ઇન્દ્ર એ ભગવાન છે. હવે ભગવાન બે તો ન હોઈ શકે, એકમ બ્રહ્મ દ્વિતીય નાસ્તિ, શાસ્ત્ર વેદો કહી રહ્યા છે. બ્રહ્મ તો કેવલ એક જ હોય, બાકી એની વિભૂતિ હોય, એના કલા અવતાર હોય, પણ પરબ્રહ્મ તો કેવલ એક છે, એકમ બ્રહ્મ દ્વિતીય નાસ્તિ. અને આ બે શ્રી મહાપ્રભુજી જે સુબોધનીમાં આપણને સમજાવે છે કે આ જે ઇન્દ્રિયાગ, બાકી યજ્ઞ તો એ વિષ્ણુ રૂપ છે, ભગવાન યજ્ઞનો શું કામ અહીંયા નિષેધ કરાવી રહ્યા છે બ્રજવાસીઓને, તો શ્રી મહાપ્રભુજી સુબોધનીમાં સમજાવે છે, કારણ કે આ યજ્ઞ વૈદિક નથી, વેદ વિરુદ્ધ છે. અહીંયા ઇન્દ્રને ભગવાન માનીને એને આહુતિ આપવામાં આવી રહી છે, અને ઇન્દ્ર એ સૃષ્ટિનું જનકત્વ કરી રહ્યો છે એવી આમની ધારણા છે, કે જેનાથી સૃષ્ટિનું પોષણ થઈ રહ્યું છે. એટલે બ્રજવાસીઓની આ અકર્મણ્યતાને દૂર કરવા માટે કે ભાઈ ઇન્દ્ર જ એના દ્વારા આપણને જીવનમાં સુખનો અનુભવ થાય છે, એ વૃષ્ટિ કરે છે જેનાથી આપણા જીવનમાં સુખ આવે છે, એટલે ભાઈ ઇન્દ્રની આ પૂજા કરો, યજ્ઞ કરો, એને આહુતિ આપો. એટલે એક પ્રકારથી આ બધા બ્રજવાસીઓ અકર્મણ્ય, એ અકર્મણ્યતા છોડાવવા માટે ભગવાને અહીંયા આ જે ઇન્દ્રયાગ છે એનો નિષેધ કરવાની અહીંયા આજ્ઞા આપી. ગોવર્ધન યાગનો આપે પ્રકાર બતાવ્યો કે બ્રજવાસીઓની આ બહિર્મુક્તાને દૂર કરવા માટે, કારણ કે વેદ, શ્રીમદ ભાગવત, ઉપનિષદો, શાસ્ત્રો બધું એ કહી રહ્યા છે કે બ્રહ્મ એક છે, અને એ પરબ્રહ્મ શ્રી કૃષ્ણ, એનાથી આ સૃષ્ટિનું જનકત્વ ચાલે છે. સૃષ્ટિના પાલન કરવા વાળા, પોષણ કરવા વાળા અને લય કરવા વાળા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને અહીંયા બ્રજવાસીઓ કહે છે કે આ ઇન્દ્ર ભગવાન છે, એટલે વેદનો વિરોધ થઈ ગયો, સમજાય છે ને વાત, એટલે વેદ પ્રતિપાદિત નથી. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી રહ્યા છે કે મૂળતઃ વૃષ્ટિ કરતા જે દેવ છે એ ભગવાન છે. શ્રી આચાર્યજી સુબોધનીમાં સમજાવે છે કે મેઘ બે પ્રકારના છે, ધ્યાન આપજો. એક મેઘ છે વૃષ્ટિ કરતા મેઘ, એટલે વૃષ્ટિ કરવા વાળા જલની, અને બીજા મેઘ છે ગર્જનાત્મક મેઘ, ગર્જના કરવા વાળા, કેવલ ગર્જે, વરસે નહીં. શ્રી આચાર્યજી સમજાવે છે કે આ મેઘના બે પ્રકાર છે, વૃષ્ટિ કરતા અને ગર્જનાત્મક. એમાં વૃષ્ટિ કરવા વાળા જે મેઘ છે એ ભગવાન શ્રી કૃષ્ણના અનુચર છે, અને ગર્જના કરવા વાળા જે મેઘ છે એ ઇન્દ્રના અનુચર છે.
એટલે વાસ્તવમાં શ્રી આચાર્ય સમજાવી રહ્યા છે કે વૃષ્ટિ કરવા વાળા તો ભગવાન શ્રી કૃષ્ણ જ છે, એ જ સૃષ્ટિનું પોષણ કરી રહ્યા છે. પોષણ લીલા ભાગવતમાં આવે છે, સ્થાન સ્થિતિ લીલા ભાગવતમાં એનું વર્ણન આવે છે કે એ સ્થાન એ સૃષ્ટિનું પોષણ એ બધું કરવા વાળા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. તો આ બ્રજવાસીઓની બહિર્મુખતા દૂર કરવા માટે આપે આ ગોવર્ધન લીલાનો પ્રકાર બતાવ્યો છે. બહુ ગુઢાર્થ શ્રી મહાપ્રભુજી પ્રગટ કરે છે. નંદરાયજી કહે છે કે લાલા, જો મનુષ્ય પરંપરા પ્રાપ્ત ધર્મ કુ છોડ દેવે, કારણ કે આ નંદરાયજીના કુલ પરંપરાથી ચાલુ આવતો હતો. એટલે નંદરાયજી પોતાના જ્ઞાન મતી અનુસાર કહી રહ્યા છે કે જે કુલ પરંપરાથી આ જે યજ્ઞ ચાલી રહ્યો છે, જે એને કદાચ તું એમ આ પૂછે છે શું કામ કરો છો, તો નંદરાયજી ઉત્તર આપે છે કે જે પરંપરા પ્રાપ્ત ધર્મને જે છોડી દે છે, પછી એ કામથી છોડે, લોભથી છોડે, ક્રોધથી છોડે કે ભયથી છોડે, તો એ કારણોના લીધે નિશ્ચય એ જીવને શુભ ફલની પ્રાપ્તિ નથી થતી. વાસ્તવમાં જોવા જઈએ આ કામ ક્રોધ લોભ કે ભય આ ચાર કારણોથી રહિત થઈને પરંપરાથી જે કર્મ આપણા ઘરમાં જે પરંપરા ટ્રેડિશન જે ચાલતો આવે છે, પણ જો એ પરંપરા અજ્ઞાનથી હોય, અજ્ઞાનથી ચાલતી હોય અથવા કોઈ બ્રહ્મ આવીને ચાલતી હોય, તો પછી એવા કર્મને એનું પરિવર્તન કરી દેવું છે. અહીંયા શ્રી આચાર્યજી આ ઉપદેશ આપણને સમજાવે છે. ઘણી વાર આપણા પરંપરામાં પણ કોઈ આની પૂજા ચાલે છે કે આ ચાલે છે કે બાપ દાદાના જમાનાથી ચાલે છે. હવે એ બાપ દાદાઓ કોઈ બ્રહ્મ આવીને કોઈ પૂજા કરી હોય કે એ શાસ્ત્રોક્ત ન હોય, તો પછી આપણું પણ એ જ કર્તવ્ય બને છે કે ભાઈ આપણે એનો પરંપરાનો નિર્વાહ કરવો એ જરૂરી નથી, આવશ્યક નથી. આપણે વિચાર કરવો જોઈએ કે ભાઈ એ ધર્મપ્રદ છે કે નથી. હવે એમણે ભૂલ કરી તો આપણે પણ ભૂલ કરતા જઈએ એવું જરૂરી નથી. એક મને પ્રસંગનું સ્મરણ થાય છે, કોઈ એક વૈષ્ણવ હતા, ઠાકોરજીની પ્રેમ ભાવથી સેવા કરતા, પોતાનું વૈષ્ણવી પોશાક ધોતી બંડી આદિ ધારણ કરીને સેવા કરે. હવે થાય શું, સેવા કરવા એ બેસે નીચે પલોઠી લગાવીને, તો એની પાછળ જે લાંગ હોય ને પટલી, ધોતીની પટલી જે હોય એ પટલી ખુલી જાય. હવે એનો દીકરો જોતો, પિતાજી સેવા કરે છે, સુંદર વૈષ્ણવી પોશાક ધારણ કરીને સેવા કરે છે, પરંતુ પટલી જે પાછળની લાંગ છે પટલી છે એ ખોલીને સેવા કરવા બેસે છે. રોજ દર્શન કરતો પિતાજી, એમનો ગોલોક વાસ થયો સમય જતા. હવે સેવા એના દીકરાના માથે આવી, ઠાકોરજી એના માથે પધાર્યા. હવે એને પણ પરંપરાથી જોયતા આવ્યું, ઠાકોરજીની સેવા ઘરમાં ચાલી રહી છે અને પિતાજી ધોતી બંડી ધારણ કરીને બેસતા. અને હવે જયારે જોયું કે પિતાજી જયારે સેવા કરવા બેસતા તો પાછળની લાંગ પાટલી કાઢી દેતા, તો એ પણ પાટલી કાઢીને લાંગ ખોલીને ઠાકોરજીની સેવા કરવા બેસતા. હવે એક દિવસ કોઈ સ્વજન એના ઘરે આવ્યા, એને જોયું કે ભાઈ આ તારી લાંગ ખુલી ગઈ, પાછળની ધોતી પાટલી ખુલી ગઈ છે ને બાંધી દે. ઓલા કે ના ના, મારા પિતાજી જયારે સેવા કરવા બેસતા તો એ પાછળની પાટલી ખુલીને બેસતા. અરે શું વાત કરે છે, મેં પણ તારા પિતાજીને ઘણી વાર એમને જોયા છે સેવા કરતા. ઈ પાટલી તો એમનું શરીર બહુ ભારી હતું, હેવી બોડી ના હતા, અને નાનકડી ધોતી પહેરતા, એટલે જયારે બેસવા જાય તો પાટલી ખુલી જતી. એ ખોલીને બેસતા નહીં, એ પાટલી આપને આપ ખુલી જતી. અને તું એને સિદ્ધાંત માનીને તું સેવા કરી રહ્યો છે. હવે આ દીકરો પણ એવી રીતે પાટલી ખોલીને સેવા કરવા બેસતા. એટલે ઘણી વખત આપણી ઘર પરંપરામાં પણ કંઈક આપણે એવું જોતા આવ્યા છીએ, ચાલતું આવ્યું છે. ભાઈ ઘરમાં આ દેવી દેવતાઓની મૂર્તિ બિરાજી રહી છે, એની સેવા પિતાજી કરતા કે દાદા કરતા પરંપરાથી ચાલ્યું આવ્યું છે. પરંતુ આ પ્રસંગ અંતર્ગત આપણે આ સિદ્ધાંતને સમજવાનો છે કે જો એ પરંપરાથી ચાલતો આવ્યો જે કર્મ છે, જો એ કોઈ બ્રહ્મા આવીને થઈ રહ્યું છે કે અજ્ઞાનવશ થઈ રહ્યું છે, તો આપણે એને અવશ્ય પરિવર્તન કરવું જોઈએ. એ સમયમાં ભગવાને બહુ મોટો પરિવર્તન લાવ્યા. રૂઢિવાદી નથી, આજના ઘણી વખત વૈષ્ણવો ઘણી વાર બહુ જાણકાર બહુ થઈ જાય એવા તો જડવાદી રૂઢિવાદી પણ થઈ જતા હોય છે. ના, સમય અનુસાર પરિવર્તન જરૂરી છે.
ઘણી વખત આ જ બધી પરંપરાઓના લીધે આજે આજનો જે યુવા વર્ગ છે આપણા પુષ્ટિ માર્ગ થી બહુ દૂર થઈ જાય છે. અરે આટલી મોટી અપરસ, અરે આ કરવાનું તે કરવાનું, આમાં તો આપણું કામ જ નહીં. જે મોટાઓ કરતા હવે આપણે તો કરી જ ન શકીએ, આમાં તો બહુ હાથ ધોવાના હોય છે. અને એ એવી એક ઇમ્પ્રેશન આપણા સંપ્રદાયની આજના યુવા પેઢીની ઓર પડી ગઈ છે કે ભાઈ પુષ્ટિ માર્ગ તો બહુ કઠિન માર્ગ છે, બહુ ક્લિષ્ટ છે. પરંતુ સમય અનુસાર આપણે અમારે પણ પરિવર્તન લાવવું પડશે અને આપણે વૈષ્ણવોને પણ જીવનમાં પરિવર્તન લાવવું જ પડશે કે આપણા પરિવાર, આપણા બાળકો પણ ઠાકોરજીની સન્મુખ થાય, સેવામાં આવે. એના માટે થોડો ઘણો પરિવર્તન, ઠાકોરજીને વિનંતી કરીને બસ એમાં પ્રભુને શ્રમ ન પડવો જોઈએ, એ વસ્તુનો વિચાર કરીને થોડો ઘણો પરિવર્તન લાવવું. તમે વિચાર કરો કે એ સમયમાં સારસ્વત કલ્પમાં પ્રાચીન કાળમાં ભગવાન કેટલો મોટો પરિવર્તન લાવ્યો. ભગવાન તો પરિવર્તનને સ્વીકારે છે, આપણે બધા પરિવર્તનથી ગભરાવા લાગી. બાકી એ સમયમાં ભગવાને ઇન્દ્રયાગનો વિરોધ કર્યો. કહેવાનું મૂળ તાત્પર્ય આશય એ છે, જ્યાં ક્યાંક આપણે આપણા સ્વજનોને, આપણા પરિવારને આપણા ધર્મમાં જોડવા માટે, આપણી સેવા સત્સંગમાં જોડવા માટે ક્યાંક પરંપરાઓમાં થોડીક બાંધછોડ કરવી પડે, તો પછી એમાં ગભરાવવું ન જોઈએ. કારણ કે આપણો મનનું આપણો ઇન્ટેન્શન શું છે, ભગવાન આપણી એક્શન નથી જોતા, ભગવાન આપણું ઇન્ટેન્શન જોવે છે. એક્શન જોશે તો પછી તો એક ક્રિયા, ભગવાન ક્રિયાને નથી જોતા, ભગવાન ભાવને જુએ છે. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપિ રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ના રીજઈએ. પ્રીતમ પ્રીત હિતે પૈયે, ઠાકોરજી પ્રેમને જુએ છે, ઠાકોરજી આપણા ભાવને જુએ છે. તમે જુઓ ગોવિંદ સ્વામીનો જે પ્રસંગ આવે છે રૂપા પોર્યાનો, રાતના સમયમાં ઓલા ગોવિંદ સ્વામી દિવસમાં શિવજીના કીર્તન કરતા અને આ રૂપાને ઠાકોરજીની કોરની સેવા, દ્વારપાલની સેવા સોંપવામાં આવી, તમને પ્રસંગ સ્મરણમાં હશે. અને એ જયારે સેવા એને સોંપવામાં આવી ત્યારે ગોવિંદદાસજીને કીર્તન કરતા જોતો, એ કીર્તન જોઈને એને પણ બહુ આનંદ આવતો શ્રવણ કરીને. હવે બધાની સામે ગાવામાં તો સંકોચ કરે, રાતના સમયમાં કોઈ હોય નહીં તો રાતના સમયમાં ગોવિંદદાસ થી સાંભળેલા એ કીર્તનોનું એ ગાન કરે. શું ગાન કરે છે? જાગીએ ગોપાલ લાલ ભોર ભઈ ભોર જાગીએ ગોપાલ લાલ. રાત્રિના સમયમાં શ્રીજી પોઢી રહ્યા છે ને, આ ભાઈ શું ગાઈ રહ્યા છે? જાગીએ ગોપાલ લાલ ભોર ભઈ ભોર. અને ઠાકોરજી ને કોઈ આપત્તિ પણ નથી. એક દિવસ કોઈ વૈષ્ણવે ચુગલી કરી ગોવિંદદાસજી ને, કીધું કે આ આ રૂપા કોર્યા, આજુ રાતના સમયમાં ઓલું તમે જે દિવસમાં ગાઓ છો ને સવારનો જાગીએ ગોપાલલાલ, એ રાતના સમયમાં ગાય છે. ગોવિંદદાસજી આવે, અરે રૂપા એ કા કરો રાત કે સમય મેં ગારો મત ગયો. ઘણી વાર એવા, અને આ પછી રૂપા પોર્યા ગભરાયા કે ઓલા મોટા વૈષ્ણવ છે, વધારે જાણકાર છે, આને ટોક્યા એટલે એ ગભરાઈને ચૂપ થઈ ગયા. ઘણી વાર નવા નવા જે આવ્યા હોય પુષ્ટિ માર્ગમાં, ઓલા મોટા જાણકાર હોય, આમ નહીં કરતો, આમ નહીં કરતો, આવું નહીં કરવાનું, આવું અમારે ત્યાં ન કહેવાય. ઓલા ઠાકોરજીના મંદિરમાં આવીને, હા આપણે ત્યાં રીત છે કે અષ્ટ સખાના કીર્તન જ ઠાકોરજી આગળ ગાવા જોઈએ, પરંતુ હવે ઓલો નવો વૈષ્ણવ આવ્યો છે એને ક્યાંક આજના સમયમાં જે અર્વાચીન કોઈ ભજન ગાવાની ઈચ્છા થાય છે તો એને ટોકો નહીં, એને ખીજાવવાની આવશ્યકતા નથી. એ અહીંયા આપણે ત્યાં આવું નથી ગવાતું, એ આ ગાવાનું બંધ કર, રેવા દે. ઓલો પછી રેવા જ દેશે, ઓલો પછી પાછળ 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 ગયો. એટલે થોડીક રૂઢિઓને, થોડીક પરંપરાઓને આપણે એમાં સમન્વય કરવું પડશે. જો આજની જનરેશન, આજની પેઢીને આપણે આપણા માર્ગમાં એમને રસ જો લેવો હોય, ક્યાંક આપણે, બાકી હા રીત છે નો ડાઉટ કે ઠાકોરજી સન્મુખ અષ્ટ સખાને વાણીને જ આપણે એનું અવગાહન કરવું જોઈએ, સિદ્ધાંતિક તોર પર એ ઠીક છે. પરંતુ ક્યાંક મંદિરમાં બેઠા છે, કોઈક નવા જીવો આવ્યા છે, હવે એને ભાઈ ઈચ્છા છે મારા ઘટમાં મારે ગાવું છે, તો ઠીક છે, એના ભાવને પોષણ આપો, એને ટોકો નહીં, એને ખીજાઓ નહીં, ધીમે ધીમે એને સમજાવીએ આ અષ્ટ સખાનું શું મતલબ છે, કીર્તનોનું શું મહિમા છે, એને થોડુંક મોટિવેટ આપણે કરીએ, એ આવશ્યક છે. હવે ઓલા ગોવિંદદાસજી ઓલાને ખીજાવી દીધા તો ઓલો ડરીને ચૂપ, ના ના હવે મારે ગવાય જ નહીં. હવે એક દિવસની વાત, શ્રી ગોસાઈજી શ્રી નાથજીના શિંગાર ધરાવવા માટે પધાર્યા તો
જ્યારે સવારનો સમય છે શું થયું શ્રીનાથજીના મુખારવિંદ તરફ જયારે શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ થઈ તો શ્રીનાથજીના નેત્ર એકદમ લાલ લાલ અરુણ તો ગુસાઈજી શ્રીનાથજીના કપોલ ઉપર અહીંયા આમ હાથ મૂક્યો અને હાથ મૂકીને પૂછ્યું કે બાબા કા બાત હૈ આપ રાત કો પોઢે નહીં કા નીંદ નહીં આવી આટલા આંખો આપની લાલ લાલ છે શ્રીનાથજી કહે છે વિઠ્ઠલ પોડનો તો રોજ અચ્છી નીંદ આતી હતી લેકિન કલ રૂપાને લોરી મૂકું નહીં સુનાઈ કે રૂપા લોરી સુનાવે તો કે હા બડી અચ્છી લોરી સુનાવે જાકો સુન કે મૂકું નીંદ આ જાવે યાને વો લોરી નહીં સુનાઈ તો મૂકું નીંદ નહીં આઈ કે વાકુ આપ કીજો કે વો લોરી ગાવે રોજ ઠીક હૈ અબ શ્રી ગોસાઈજીને રૂપા પોરિયા કો બુલાયો કે તું રોજ રાત કો કા ગાવે હવે ઓલો ગભરાઈ ગયો રૂપા પોરિયા એક વાર તો ગોવિંદાસજી તો ખીજાય હવે ક્યાં ગુસાઈજી મને ન ખીજાય કોઈ ગુસાઈજીને પણ જઈને વાત કરી દીધી હશે બોલો ગભરા નહીં નહીં કૃપાનાથ હું નહીં ગાવ હવે મારી ભૂલ થઈ કે હું જડ બુદ્ધિ છું મને ખબર નથી પડતી કઈ ભૂલ થઈ ગઈ મારી હવે હું નહીં ગાવ ગુસાઈજી કહે છે કે તું શું ગાય છે હું એમ પૂછું છું ન ગાવાની તો વાત હું કરતો જ નથી બોલો ડરતા ડરતા આમ કાપતા કાપતા કે બસ હું તો ઓલી એક લાઈન ખાલી જાગીએ ગોપાલ લાલ ભોર ભાઈ ભોર જાગીએ ગોપાલ લાલ ભોર ભાઈ ભોર હવે નહીં કહું મારી ભૂલથી કાન પકડું છું ગુસાઈજી કહે છે કે નહીં મારી આજ્ઞા છે તું હવે રોજ ગાઈશ આજથી આપ શું આજ્ઞા કરો છો રોજ ગાવું તો કે હા રોજ હવે તું ગાઈશ શું કામ તે ગાવાનું બંધ કરી દીધું તો કે મને ગોવિંદાસજી ના પા ગોવિંદાસજીને બોલાવે કે ગોવિંદ તુને યાકુ મના કરી તો કે કૃપાનાથ યે કોણ સે સમય પે કોણ સે રાગ ગાને યે સબ આપને હી નિયુક્ત કી હૈ અબ યે રાત કે સમય મે જાગીએ ગોપાલ લાલ ગા રહો હૈ યાલી મેને રોક્યો વાકુ દેખ વો મેને નિયુક્ત કી હૈ તુકો મના કરીએ વો આજ્ઞા તેરે લિયે હૈ યાકે લિયે નહીં હૈ યાકુ તો ગાવે દેજો યાકુ કછુ કહીઓ મતી ઠીક હૈ પ્રભુ જૈસી આપકી આજ્ઞા અને હવે એ રાતના સમયમાં એ ગાઈ રહ્યા છે કહેવાનો તાત્પર્ય ભગવાન આપણી એક્શન આપણી કૃતિ નથી જોતા ભગવાન તો ઘોડો ભાવ જુએ છે હૃદયમાં રહેલો ભાવ પુષ્ટિ માર્ગીય જીવ સ્વતંત્ર કેવલ ભક્ત ન થાય કહેવાનો તાત્પર્ય પ્રિયજનો જે પરંપરાઓની જ્યાં વાત છે સિદ્ધાંતોના પાલન કરવાની જ્યાં વાત છે એ આવશ્યક છે પરંતુ વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને ક્યાંક એમાં થોડીક બાંધછોડ કરવી પડે હા તો એમાં સંકોચ ન કરવો આગ્રહ રાખવો કે આપણે આગલી જે જનરેશન છે એ જનરેશનને આપણે આપણા સંપ્રદાયમાં કારણ કે જે સંપ્રદાય જેના દ્વારા પ્રવર્તિત થયો છે શ્રી મહાપ્રભુજી એ મહાપ્રભુ પોતે આજ્ઞા કરે છે કે જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ એ કષ્ટ સાધ્ય છે અને ભક્તિ માર્ગ એ સૌથી સરળ છે તો પછી કઠિન કરવા વાળા આપણે કોણ સાચોરા પુરુષોત્તમ દાસ તમે વાર્તાજીમાં જુઓ પુરુષોત્તમ દાસે પૂછ્યું કે જેરાજ જ્ઞાન માર્ગ બળો કે કર્મ માર્ગ બળો શ્રી મહાપ્રભુજી કહે જાકુ જામે જ્યાદા રુચિ હોય વો માર્ગ બળો પરંતુ સબસે શ્રેષ્ઠ ઓર સબસે સરળ તો ભક્તિ માર્ગ હૈ શું કીધું સૌથી સરળ ભક્તિ માર્ગ છે કારણ કે જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ એ કષ્ટ સાધ્ય છે તો શ્રી આચાર્યજી પોતે આજ્ઞા કરે છે કે આ માર્ગ સૌથી સરળ છે ઘણી વાર આપણે પરંપરાઓથી ચાલતા આવતા જોતા એને જોઈને આજના સમયમાં એને ક્લિષ્ટ અને કઠિન કરતા હોય છે તો આ જે કથા છે એક મોટું એક્ઝામ્પલ છે એના ભાવને પ્રવૃત્ત કરવા માટે ક્યાં તો થોડુંક આપણે પરંપરાઓને કોઈ ઘણી વાર તો પરંપરાઓ અજ્ઞાનમાં ચાલતી હોય છે ઘણી એવી પણ આપણે ત્યાં આજના સમયમાં પણ એવી પરંપરાઓ ચાલે છે તો જયારે કોઈ એવી પરંપરા અજ્ઞાનવશ બ્રહ્મવશ ચાલતી હોય તમારા આપણા ઘરમાં કે અન્ય કોઈ દેવી દેવતાઓની પણ ઉપાસના આદિ થતી હોય કરતા આવ્યા હોય તો એને પરિવર્તન કરીને સાચા અર્થમાં એને લેવું જોઈએ મુખ્ય સિદ્ધાંત અહીંયા આ શ્રી આચાર્યજી આપણને સમજાવે છે શ્રી આચાર્યજી કહે છે કે આ ઇન્દ્ર તો એ ભગવાન પરબ્રહ્મનો એક આજ્ઞાકારી કેવળ અનુચર છે કેવલ અને કેવલ એક વિભૂતિ માત્ર છે પરંતુ આ પ્રજવાસીઓ આજ સુધી આ ઇન્દ્રને ભગવાન માનીને યજ્ઞ કરી રહ્યા છે જો ધ્યાન આપજો અહીંયા આ વાક્યને ઇન્દ્રને ભગવાનની વિભૂતિ માનીને યજ્ઞ આપતા તો એમાં પ્રોબ્લેમ નતો તો એમાં આપત્તિ નથી
પરંતુ ઇન્દ્ર જ ભગવાન છે એ માનીને જે આ યજ્ઞમાં આહુતિ આપી રહી છે એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ યજ્ઞનો નિષેધ થવો જ જોઈએ આ બ્રજવાસીઓની બહિર્મુખતા દૂર કરવા માટે ભગવાને ગોવર્ધન યાગનો પ્રકાર બતાવ્યો એટલા માટે આપે ગિરિયાગ પ્રચંડ કર્યો તો નંદરાયજીની આ વાતને શ્રવણ કરીને હવે ભગવાન આજ્ઞા કરે છે કે બાબા ધ્યાન આપજો આપ જો મુકુ યે કહે રહે હો કે યે ઇન્દ્ર જલ કી વૃષ્ટિ કરે હે ઓર જાસે જેનાથી આ જગતનું જનકત્વ ચાલે છે બધાને પોષણ મળે છે એનાથી આપણા જીવનમાં સુખ આવે છે શોર્ટમાં આપના કહેવાનું મતલબ એ છે કે આ યજ્ઞ કરવાથી ઇન્દ્રની કૃપાથી આપણા જીવનમાં સુખનો અનુભવ થાય છે બરોબર બાબા કહે હા હવે પ્રભુ આજ્ઞા કરે છે કે જો બાબા ઇન્દ્રની કૃપાથી જ આપણા જીવનમાં સુખનો અનુભવ થાય છે તો પછી મને એમ સમજાવો તો કર્મની શું મહિમા છે કર્મનું શું મહત્વ છે કર્મની કોઈ વેલ્યુ રહી કે ન રહી હવે અહીંયા ભગવાને કર્મનો ઉપદેશ આપવાનો પ્રારંભ બાબા આપ કહો છો કે આ ઇન્દ્રયાગ કરવાથી આપણા જીવનમાં સુખ આવશે તો જ્યાં આ ઇન્દ્રની પૂજા નથી થતી ઇન્દ્રયાગ નથી થતો શું ત્યાં વૃષ્ટિ નથી થતી ત્યાં વરસાદ નથી આવતો બાબા આ બહુ મોટું આપણું અજ્ઞાન છે વાસ્તવમાં સુખ અને દુઃખ એ આપણને આપણા કર્મ અનુસાર મળે છે અને એકવાર જો માની પણ લઈએ કે ચાલો એ કર્મ કરતા કર્મને ફળ જે આપણને મળે છે ફળ આપવા વાળા ભગવાન છે પરંતુ એ ફળ પણ કર્મના આધારે જ મળે છે કર્મથી વધારે તો ફળ એ પણ નથી આપી શકતા જો ઇન્દ્રને ભગવાન માનીને આપ જે પૂજા કરી રહ્યા છો તો એ પણ કેટલું ફળ આપી શકશે જેટલું આપણું કર્મ છે એટલે વાસ્તવમાં એ પણ કર્મના આધીન છે ભગવાન આજ્ઞા કરે છે કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવ અભિપદ્યતે દશમ સ્કંદના 24માં અધ્યાયમાં 13માં શ્લોક અંતર્ગત ભગવાન આજ્ઞા કરે છે કે કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવ આવિપદ્યતે ભગવાન કહી રહ્યા છે કે બાબા આપણા જીવનમાં આવતું જે સુખ છે આપણા જીવનમાં જે આવતું દુઃખ છે એ આપણને કેવલ આપણા કર્મના આધારે મળે છે જો આપ એમ કહો કે ઇન્દ્રની કૃપાથી સુખ આવશે તો પછી કર્મનો કોઈ મતલબ જ ન રહે યાદ રાખજો વૈષ્ણવો આ માનુષ્ય જન્મ એક કર્મ પ્રધાન છે ગઈકાલે જે આપણે વાત કરી હતી કે 84 લાખ યોનિઓમાંની આ સર્વોત્તમ શ્રેષ્ઠ યોનિ છે શું કામ કારણ કે જે 83,99,999 એ જે યોનિઓ છે એ બધી ભોગ યોનિ કહેવાય છે પરંતુ આ માનુષ્ય જન્મ એ યોનિ એ કર્મ યોનિ છે આપણે બધા કર્મ કરી શકીએ છીએ આપણે ચાહીએ એ પ્રાપ્ત કરી શકીએ આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં એવા ઘણા પ્રસંગો તમને મળશે કે જે પોતાના કર્મથી ઉત્તમતા એને સિદ્ધ કરી હવે રાવણ તમે જુઓ હતો એ બ્રાહ્મણ કુલમાં એક સુંદર ઋષિ પરંપરામાં એનો જન્મ થયો પરંતુ પોતાના કર્મના લીધે રાક્ષસ યોની તરીકે એને પ્રાપ્તિ થઈ એ રાક્ષસ બની ગયો ઘણા એવા ઋષિઓ હતા દાસી પુત્ર હતા બહુ હીન યોનિમાં એનો જન્મ થયો હતો તો પણ પોતાના કર્મથી એ શ્રેષ્ઠ સર્વોત્તમ વાલ્મીકિ વાલિયો લુટારો પરંતુ જ્યાં સત્સંગ થયો પોતાના કર્મથી વાલ્મીકિ ઋષિ થઈ ગયા દિવ્ય ગ્રંથની રચનાઓ તો મુખ્ય આ માનવ જન્મની શ્રેષ્ઠતા એટલા માટે છે કે કર્મ કર્મથી આપણો જન્મ થાય છે કર્મથી આપણને સુખ દુઃખનો અનુભવ થાય છે કર્મથી જ આપણે ભયનો અનુભવ કરીએ છીએ આખો માનુષ્ય જન્મ કર્મણેવાભિપદ્યતે કર્મના જ આપણે બધા આધીન છીએ
याद राखजो आपणा जीवनमां आवतो सुख आपणा जीवनमां आवतो दुख ए आपणने आपणा कर्मथी ज मळे छे। मनुष्यनुं सौथी मोटुं अज्ञान ए छे के ए पोताना सुख अने दुखनुं कारण अन्य बीजा कोईने माने छे। एज एना सौथी मोटुं दुखनुं कारण छे, मोटुं अज्ञान छे। सुखस्य दुखस्य न कोपि दाता परो ददाति इति कुबुद्धि रेषा अहम् करोमि इति वृथाभिमान स्वकर्म सूत्रे ग्रथितो हि लोकः। धर्मशास्त्र कहे छे सुखस्य दुखस्य न कोपि दाता, सुख अने दुख नो कोई दाता नथी, कोई देवा वाळो नथी। परो ददाति इति आना द्वारा मने सुख अने दुख नो अनुभव थाय छे, आ वस्तु थी मने सुख मळी, आ वस्तु ना अभाव थी मने दुख नो अनुभव थयो, आज आपणो सौथी मोटो अज्ञान छे। वैष्णव आपणे बाह्य वस्तुओमां बाह्य व्यक्तिओने सुख अने दुख नो कारण मानीए छीए। जो कोई व्यक्ति थी सुख अने दुख नो अनुभव सुख नो अनुभव थतो होय तो पछी ए अनुभव सर्वदा थवो जोईए। जो व्यक्ति मां सुख छे, व्यक्ति मां आनंद छे, के वस्तु मां सुख छे, के वस्तु मां आनंद होय तो पछी ए आनंद ए सुख नो अनुभव सर्वदा रहेवो जोईए। परंतु सर्वदा रहेतो नथी। आजे जे वस्तु थी आपणने आनंद मळ्यो एक महीना मां बे महीना मां पाछो एमांथी ज आपणने निराशा आवी जाय। कोई साधारण लौकिक दृष्टांत थी समझिए, जेम कोईए कोई बाळक छे, कोई युवा छे, એને બહુ સારામાં સારો આઈફોન એપલ ફોન આઈફોન 12 એને લઈ લીધો, પ્રો લઈ લીધો, બહુ મજા આવી ગઈ, લોકો લાઈનમાં ઉભા રહે છે મોબાઈલ લેવા માટે। ઘણી વાર ન્યૂઝમાં આવતું હોય અમેરિકામાં ભાઈ એપલ આઈફોન લોન્ચ થયો અને રાતથી ભીડ લાગી જાય। આપણે જોઈએ છીએ આજ નો યુથ એવા પ્રવાહમાં 10-10 કલાક ઉભા રહીને ફોન લેવા માટે કે સૌથી પહેલા મારા હાથમાં આવે વેઇટ કરે છે। હવે વેઇટ કર્યો એના હાથમાં મોબાઈલ આવી ગયો, હવે મોબાઈલ થી એને આનંદ નો અનુભવ થયો, પરંતુ એ આનંદ નો અનુભવ એને કેટલો સમય મળશે? એક મહિના, બે મહિના, ત્રણ મહિના, છ મહિના? અને જ્યાં હવે 2-4 મહિના પછી સાંભળ્યું કે હવે કઈક બીજું નવું વર્ઝન લોન્ચ થયું છે તો આમાંથી જ પાછું હવે આને રિસેલમાં આને આપી દઈએ, હવે બીજું દઈએ। અરે જો આપણે વસ્તુમાં સુખ માનીએ છીએ તો પછી એ સુખ તો સર્વદા રહેવું જોઈએ। જો વ્યક્તિના અભાવના લીધે આપણે દુઃખ માનીએ છીએ તો એ દુઃખ પણ સર્વદા રહેવું જોઈએ। જેમ કોઈ આપણું સ્વજન, હવે એ કોઈ સ્વજન એનો લીલામાં ગોલોક વાસ થઈ ગયો, આપણું કોઈ નિકટનું સ્વજન છે, આપણને દુઃખનો અનુભવ થયો, સેના લીધે? કે ઓલા આપણને છોડીને વયા ગયા એના લીધે આપણને મનમાં દુઃખનો અનુભવ થાય છે। પરંતુ એ દુઃખનો અનુભવ કેટલા સમય રહે છે? 10 દિવસ, 15 દિવસ, 1 મહિનો, પછી બીજો મહિનો આવતા ક્યારેક ક્યારેક યાદ આવે છે, ત્રીજો મહિનો આવતા અઠવાડિયામાં એક વાર યાદ આવી જાય છે, ચોથો પાંચમો મહિનો છઠ્ઠો મહિનો આવતા હવે તો માંડ મહિનામાં એકાદ વખત યાદ આવવા લાગી ગઈ, અને વર્ષ 2 વર્ષ થયું ત્યારે તો વર્ષી એમને યાદ કર્યા, પછી તો યાદ એમને કરતા પણ નથી। જો દુઃખનો અનુભવ, જો દુઃખ વ્યક્તિના અભાવના લીધે હોય તો વ્યક્તિનો અભાવ તો એ સમયમાં પણ છે, જયારે એ આપણી પાસે નથી તો પણ આપણને દુઃખનો અનુભવ થવો જોઈએ, તો પણ દુઃખનો અનુભવ નથી થતો। આ બધી વાતોથી શું સ્પષ્ટ થાય છે કે વાસ્તવમાં સુખ કે જે દુઃખ એનું કારણ એ કોઈ વ્યક્તિ કે એ વસ્તુ નથી, સુખ અને દુઃખનું કારણ એ આપણું મોહ છે। કોઈ વસ્તુના અભાવમાં પેલા મારી પાસે આટલું હતું, હવે રિસેશન આવી ગયો, હવે આવું થઈ ગયું, મારું આટલું બધું વયું ગયું, આ જે મોહ છે એ મોહ દુઃખનું કારણ છે। તમે ગૌકર્ણજીનો પ્રસંગ યાદ કરો, તમે કથા શ્રવણ કરી હશે આત્મદેવજી, પેલા પુત્ર નતો એટલે દુઃખી હતા, આત્મઘાત કરવા માટે તૈયાર થયા, અને જયારે પછી પુત્રની પ્રાપ્તિ થઈ તો દુઃખી થયા અને પાછા મરવા માટે તૈયાર થયા, કે એના કરતા તો દીકરો ન હતો સારો। અને ત્યાં ગૌકર્ણજી પધાર્યા, ગૌકર્ણજી શું કહે છે કે પિતાજી આપને શું લાગે છે કે આપને આ જે દુઃખનો અનુભવ થઈ રહ્યો છે, કે આપને જે સુખનો અનુભવ થયો એનું કારણ આપનો આ પુત્ર ધંધુકારી છે? ના, આપનું દુઃખનું કારણ છે આપનો મોહ, કે આ મારો દીકરો છે
परंतु मारी आज्ञा नु पालन नथी करतो आज मोह आपना दुख नु कारण छे। એટલે આપણા દુઃખનું કારણ વૈષ્ણવો કે આપણા સુખનું કારણ કોઈ વસ્તુ ન હોઈ શકે, કોઈ વ્યક્તિ ન હોઈ શકે। જો કોઈ વસ્તુમાં સુખ હોય, જેમ વિચાર કરો, કોઈ આપણો આપણો દીકરો, એક ફરીથી એક નાનકડા એક્ઝામ્પલ થી સમજીએ કે આ વિષયને ક્લિયર થઈ શકે। આપણો દીકરો આપણી બર્થડે ઉપર કે આપણી એનિવર્સરી ઉપર કંઈક સરસ મજાનું આપણને કોઈ ગેજેટ આપણને લાવીને પ્રેઝન્ટમાં આપ્યું, આઈપેડ આપ્યું ફોર એક્ઝામ્પલ। હવે આઈપેડ આપી દીધું આપણને ગિફ્ટમાં, આપણે બહુ રાજી થયા કે જો દીકરો મારા માટે પ્રેઝન્ટ લઈને આવે, ભૂલ્યો નહીં, યાદ રહ્યું એને, પોતાના માટે ન લીધું મારા માટે લઈને આવે, બહુ રાજી। કોઈક હવે આપણા મિત્ર ફ્રેન્ડ સર્કલમાં આપણે મળ્યા કે જો મારા બર્થડે મારા દીકરાએ મને આ પ્રેઝન્ટ આપ્યું, મને આ ગિફ્ટ આપ્યું, બીજાને કીધું, ઓર આપણો સુખ વધતો ગયો। જો એ પોતે આપણે પૈસા ખર્ચીને એ વસ્તુને ખર્ચી એ લઈશું તો સુખ મળશે, પરંતુ દીકરાએ આપ્યું એ જાણીને વધારે સુખ મળ્યું। સુખમાં એ ફરક, વસ્તુ એને એ છે, પરંતુ જુઓ ફરક કે નહીં, મારા દીકરાએ મને પ્રેઝન્ટ આપ્યું। ત્રીજાને જયારે આ વાત કરી તો ઓર સુખ વધી ગયું। પછી ઓલો ત્રીજો વ્યક્તિ આપણને મળે ને કે સારી વાત છે તમને આ પ્રેઝન્ટ આપ્યું, પરંતુ એક વાત તો ખોટું નહીં લગાડતા, મને તો આ બધી ગેજેટ્સ માં બહુ મને શોખ છે, મને અનુભવ છે, એટલે એ અનુભવથી હું તમને કહું છું। હવે ઓલો કહે છે કે આ જે તમને ગેજેટ આપ્યું, પરંતુ આ લેટેસ્ટ નથી, આ બહુ જૂનું મોડેલ છે, હવે તો માર્કેટમાં ડિસકન્ટિન્યુ થઈ ગયું છે, હવે તો મળતું પણ નથી, બંધ થઈ ગયું। લેટેસ્ટ વર્ઝન જે હવે આજના જે આવ્યા છે એ નથી। હવે જ્યાં આ શબ્દ ઓલા વ્યક્તિથી આપણે સાંભળીએ, એ સાંભળતા જ શું થઈ ગયું, અરે શું વાત કરો છો, તો કે હા હું સાચું કહું છું, હવે જે વસ્તુથી આપણને સુખનો અનુભવ થયો હતો હવે એમાંથી જ દુઃખ, અરે મારા દીકરાએ આવું ગેજેટ મને લાવીને આપ્યું, આવો જૂનો આઈપેડ લાવીને આપ્યો, લાવીને આપતો તો નવું કંઈક લેટેસ્ટ હોય એ લાવીને આપતો, પરંતુ આવી રીતે જૂનું મને લાવીને આપી દીધું, એના કરતા ન આપતો તો એ ચાલત, આવી રીતે આપવાનો શું મતલબ હતો, મેં ક્યાં એની પાસે માંગ્યું હતું। જો વસ્તુ ઈને ઈ જ છે, પરંતુ તરત જેમાંથી સુખ હતો એમાંથી જ હવે શોક દુઃખનો અનુભવ થવા લાગ્યો। કહેવાનો તાત્વિક આ જે વાતો એને સમજવાની વાત એ છે કે એક વસ્તુ આપણે ક્લિયર સમજી લેવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વસ્તુમાં સુખ છે નહીં, કેવલ એક મોહ આપણે માની લીધું છે કે આનાથી આપણને સુખ મળે છે, બાકી એ મેળવીને તરત ધીરે ધીરે એમાંથી દુઃખનો અનુભવ થવા લાગી જાય છે, તૃપ્તિ થઈ જાય છે। જેમ કોઈ વસ્તુ પદાર્થના સેવન કરવાથી આપણને આનંદ આવે, હવે સરસ મજાના કંઈક સામગ્રી ગુલાબજાંબુન સિદ્ધ કર્યા છે, હવે ભાવતા હોય આપણને બે ગુલાબજાંબુન લીધા, પછી ત્રીજું ખાધું, ચોથું લીધું, ઓલો પૂછે કેમ મજા આવી કે બહુ મજા આવી, હજી એકલો પાંચમું લીધું, પરંતુ પાંચ છ ખાતા ખાતા કે ભાઈ હવે તો નહીં ખવાય, હવે તો બધું બારે આવી જશે। પહેલા ગુલાબજાંબુનમાં જે આનંદ હતો એ છઠ્ઠામાં નથી। વસ્તુ હું જે સમજાવવા માંગુ છું કે કોઈ વસ્તુમાં કે કોઈ વ્યક્તિમાં વાસ્તવિક રૂપમાં સુખ કે આનંદ છે જ નહીં। એકવાર કોઈ એક માનો દીકરો ક્યાંક ખોવાઈ ગયો, ખોવાઈ ગયો, ઓલી માં રડવા, માની શું હાલત થાય, દીકરો મળે નહીં, ક્યાંક ખોવાઈ ગયો, ન જડે, હાલત ખરાબ, હજી સુધી આવ્યો નહીં દીકરો, આવ્યો નહીં, હવે તો રડતા રડતા આખો દિવસ નીકળી ગયો, કોઈ મારા દીકરાને શોધીને લાવે, કોઈ શોધીને લાવે, એવી હાલત, ખાવું પીવું કઈ એને ગમે નહીં, કઈ વસ્તુ કામ કરવામાં એની રુચિ નહીં, ભાગ્યવશ એને બીજા દિવસે નો દીકરો મળી ગયો, હવે દીકરો જ્યાં મળ્યો મળતા જ એને આમ આલિંગન, હો મારો દીકરો, એવા પ્રેમના આશરુ એના આંખમાંથી જર્જરિત થવા લાગી ગયા, દીકરો દીકરો એક વાર હગ કરવામાં એવો આનંદ આવ્યો, પછી બીજી વખત દીકરો આવે, પાછો એને આલિંગન આપ્યું, એને હગ કર્યું, ત્રીજી વખત મારો દીકરો દીકરો, પછી ચોથી વખત જયારે દીકરો હક કરવા આવે તો માં કહે બસ પહોંચ્યું બેટા હવે રમો જાઓ, પહેલી વાર જે આલિંગનમાં આનંદ આવ્યો એ ચોથી વારમાં, પાંચી વાર બસ હવે બહુ થયું, હવે મારે બીજું કામ કરવું છે, હવે મારે આ હજી કામ બાકી છે, તું ઘડી ઘડી આવી તો ખોડામાં બેઠો રહીશ તો કેમ ચાલશે। એટલે વિચાર કરવાની વસ્તુ, આ બધા દ્રષ્ટાંત આપવાનું પ્રયોજન એ છે કે આપણી બુદ્ધિ આ એક વસ્તુને ક્લિયર સમજી લે કે કોઈ પણ વસ્તુમાં સુખ અને દુઃખ એમાં રહેલું જ નથી, આપણે જેટલી કલ્પના કરીશું એટલું આપણને એમાંથી મળશે।
એટલી માત્રામાં સુખ પણ મળશે અને એટલી માત્રામાં દુઃખ પણ મળશે. જેટલી આપણી આસક્તિ હશે, જેટલો આપણો વસ્તુ અને વ્યક્તિમાં મોહ હશે, જેટલી તમે એનાથી સુખની કલ્પના કરી છે એટલી જ માત્રામાં તમને એનાથી દુઃખનો પણ અનુભવ થશે. એટલે કોઈ પણ વસ્તુમાં અનાસક્ત થઈને એ આપણે કર્મ કરવા જોઈએ. આપણા ધર્મશાસ્ત્રો આપણને આ સમજાવે છે. કારણ કે બધી વસ્તુ, કોઈ પણ વસ્તુ પરમેનન્ટ તો છે નહીં, બધાને વિયોગ તો થવાનો જ છે. યા તો વસ્તુ એ આપણને છોડીને વહી જશે, યા તો આપણે એને છોડીને વયા જશું. કોઈ પણ વસ્તુ પરમેનન્ટ નથી. અસ્થિરમ જીવિતમ લોકે અસ્થિરમ ધનયો વને અસ્થિરમ પુત્ર દારાશ્ચ ધર્મ એકો હિ નિશ્ચલ. આ જગતમાં, સંસારમાં બધી વસ્તુ અસ્થિર છે, એટલે એ અસ્થિર વસ્તુઓમાં સ્થિર માનીને જો એમાં આસક્તિ મોહ રાખશો તો તમને એનાથી જ દુઃખનો અનુભવ થશે. તો સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતીતી કુબુદ્ધિ રેષા. આના દ્વારા મળે છે. આ આ જે આપણી કલ્પના છે એને કુબુદ્ધિ કહેવાય છે. અહમ કરોમી તી વૃથાભિમાન, હું કરવા વાળો છું એ આપણો વૃથાભિમાન છે. સ્વકર્મ સૂત્રે પૃથ્વો હિ લોકઃ. તો આપણા જીવનમાં આવતો સુખ અને આપણા જીવનમાં આવતો દુઃખ એ આપણને કર્મના આધારે મળે છે. એક કવિએ બહુ સારી પંક્તિ લખી, જિંદગી શી ચીજ છે ગાવો તો એ ગીત છે, સુખ મળે કે દુઃખ મળે કર્મની એ રીત છે. જો બનો પ્રેમી તમે તો હર મનુજ મન મીત છે, અંધ થઈ ના ચાલશો રાહ વચ્ચે ભીત છે, બેખબર ને તો હવે મોત થી પણ પ્રીત છે. જિંદગી શી ચીજ છે ગાવો તો એ ગીત છે, સુખ મળે દુઃખ મળે કર્મની એ રીત છે. કર્મની એ રીત છે. આપણા જીવનમાં સુખ અને દુઃખ, ક્યાંક આ ઘર પરિવારમાં જે ક્લેશનો જે અનુભવ થઈ રહ્યો છે, પતિ ને પત્નીમાં ક્યાંક દોષ દેખાય છે, પત્ની ને પત્ની થી ક્યાંક એક્સપેક્ટેશન છે, પિતા ને પુત્ર થી, પુત્ર ને પિતા થી, પરંતુ અમુક એક્સપેક્ટેશન આપણા આશાઓ પૂરી થાય છે, અને સામે વાળો આપણી બધી આશા પૂરી કરે એવી કોઈ જરૂરી નથી, એવું કોઈ કોન્ટ્રાક્ટ નથી, પરંતુ થોડીક આશાઓ આપણી સ્વજનો થી પૂરી થાય એટલે આશાઓ વધતી થાય, વધતી જાય છે, અને ક્યાંક ઓલી આશા, ઓલો સ્વજન પૂરી ન શકે તો આપણે એને જ દુઃખનું કારણ માની લઈએ છીએ કે જો આ મારા દીકરાને લીધે મને આ દુઃખનો અનુભવ થયો. વાસ્તવમાં એને લીધે નહીં, તારી આશાના લીધે, તારી અપેક્ષાઓના લીધે. મૂળ વાત, ભગવાન આજ્ઞા કરે છે, કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવાભિપદ્યતે. આપણા જીવનમાં આવતો સુખ, આપણા જીવનમાં આવતો દુઃખ આપણા કર્મના આધારે મળે છે. ચલો કોઈ વાત નહીં, વો મેરી ઈચ્છા અપેક્ષા કો, આ કામ આ આજ્ઞાનું પાલન ઓલાય ન કર્યું તો કોઈ વાત નહીં, લેટ ઇટ બી. જો આવ્યો મન ને સમજાવે, મન કો સાવધાન, મન કે જીતે જીત હૈ મન કે હારે. ભગવાન આજ્ઞા કરે છે, બાબા મુખ્ય કર્મની પ્રધાનતા છે. આપણે બધા તો ગ્વાલવાલ છીએ, ગાયોની સેવા કરવા વાળા, ગોપાલ ગાયોની રક્ષા કરવા વાળા. જો કર્મ કરવું હોય, જો યજ્ઞ કરવું હોય તો ગિરિયાગ કરો, ગોવર્ધનની પૂજા કરો. આ ઇન્દ્રિયાગ થી આપણને સુખ નહીં મળે. જ્યાં આપણી ગાયોને સુખ મળે છે, જેની તરેટીમાં, જ્યાં તરેટીમાં આ જે બ્રજવાસીઓ કે યાત્રિકો આવે છે, આવતા જતા જે ગોવર્ધન એમને કંદમૂલ આપે છે, પોતાની જે ઝરણાનું જે જલ આપે છે, વૃષ્ટિ આપે છે, જે છાવ આપે છે, તો પૂજન કરવું હોય તો આ ગોવર્ધનનું, ગિરીનું પૂજન કરો કે જ્યાં આપણી ગાયો ચરવા માટે જાય છે, જ્યાં આપણી ગાયોને પોષણ મળે છે. આ ગિરરાજ ગોવર્ધન આપણને કેટલું બધું આપી રહ્યું છે. બાબા મારી માનો, પૂજન કરવું હોય તો ગોવર્ધનનું પૂજન કરો. કારણ કે ગિરિરાજ સમો દેવ ન ભૂતો ન ભવિષ્યતિ. ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ગિરિરાજ જેવો કોઈ દેવ, ગોવર્ધન જેવો કોઈ દેવ ન ભૂતો ન ભવિષ્ય, એ સર્વોત્તમ એ ગિરિરાજ છે.
ध्यान राखजो श्री ठाकुर जीए अहीं आ प्रसंगमां श्री गिरिराज जी ना स्वरूप वर्णन कर्युं गोवर्धन नुं महात्म्य बतावी छे गोवर्धन ए विष्णु रूप छे अने विष्णु ना बे अंग रूप छे गाय अने ब्राह्मण एटले भगवाने कह्युं के गोवर्धन नुं पूजन करो गायो नुं पूजन करो अने ब्राह्मणों नुं पूजन करो जो ब्रजमां त्रण पर्वत मुख्य रूपे तमने देखाड़वा देखाशे एक तो आपणे आ जतिपुरा नुं जे शिखराज जी छे नंदगांव नी जे पहाड़ी छे अने बरसाना नी जे पहाड़ी छे तो आ जे त्रण पर्वत जे प्रदेश छे ब्रजमां ए ब्रह्मा विष्णु अने महेश नुं स्वरूप छे जेमां श्री गोवर्धन एटले के श्री गिरिराज ए विष्णु रूप छे अने नंदगांव नी जे पहाड़ी छे एने रुद्रगिरी कहेवामां आवे छे बरसाना नी जे पहाड़ी छे एने ब्रह्मगिरी कहेवामां आवे छे अने आजे जतिपुरा गिरिराज जी जतिपुरा जे छे गांव जा वसेलू छे जेनी तरेटीमां ए श्री गोवर्धन एटले के विष्णु रूप छे आ श्री गोवर्धन भगवत स्वरूप छे कारण के श्री स्वामीजी ना मनोरथ अने ए मनोरथ स्वरूप नो आधार लईने आ श्री गोवर्धन आ धरा उपर पधारे छे श्री गिरिराज नु जे प्रागट्य छे लीला माथी जारे भूभार हरण करवा माटे भगवाने पोतानी लीला धरा उपर जारे अवतरित थवानो आपे विचार कर्यो કે હવે હું મારા પૂરા પરિકર સમેત બ્રજમાં પ્રગટ થાઉં ધરા ઉપર પ્રગટ થાઉં આપે સ્વામીજી શ્રી રાધાજીને આજ્ઞા કરી કે રાધેજો અબ અવતરિત હોનો હે આપ ભી પધારો શ્રી સ્વામીજી કહે છે કે પ્રભુ જ્યાં શ્રી ગિરિરાજજી નથી જ્યાં શ્રી વૃંદાવન નથી વન નથી જ્યાં મારી શ્રી યમુના નથી એવું સ્થાન મને ગમે નહીં ત્યારે શ્રી રાધાજીની ઈચ્છા એના મનોરથ પૂર્ણ કરવા માટે ભગવાને જે પ્રભુની નિત્ય લીલા ગોલોકનો જે ભૂમિ છે એ 84 કોષ જેટલી ભૂમિ આ ધરા ઉપર અવતરિત બ્રજની જે ભૂમિ છે પ્રિયજનો જે આપણે જઈએ છીએ બ્રજમાં જે શ્રી ગિરિરાજજીના દર્શન કરીએ છીએ જે શ્રી અમનાજીના દર્શન કરીએ છીએ પ્રભુ શ્રી સ્વામીજીના મનોરથ સ્વરૂપ એમની એમના આનંદ માના માટે પોતાની નિત્ય લીલા ધામમાંથી 84 કોષ જેટલી પૂરા 12 વન 12 ઉપવન જે 24 વન જે છે એ 24 વનોને ભગવાને આ ધરા ઉપર અવતરિત કરી એટલે તો એ ભગવાનની નિત્ય લીલા ધામ છે આ આખા પ્રલયમાં બધી ભૂમિ નષ્ટ થઈ જશે પરંતુ બ્રજ પ્રદેશ નહીં કારણ કે એ તો નિત્ય ભૂમિ છે નિત્ય લીલાનું ધામ છે જેનું પ્રમાણ શાસ્ત્રોમાં મળે છે તમે જુઓ જ્યારે વરાહ ભગવાન હિરણ્યાક્ષ ત્યારે પૃથ્વીનું હરણ કરીને લઈ ગયો અને એ હરણ કરીને લઈ ગયો અને ત્યારે કથા આવે છે કે વરાહ રૂપ ધારણ કરીને હિરણ્યાક્ષનો આપે ઉદ્ધાર કર્યો અને એ ધરાને પોતાના મુખારબિંદુ પર પધરાવીને કે હવે ભગવાને કહ્યું કે તને હું સુરક્ષિત સ્થાનમાં હું તને પધરાવું છું તને સુરક્ષિત ભૂમિમાં લઈ જાઉં પૃથ્વીજી ભગવાનના મુખારવિંદ ઉપર છે ભગવાન કહે છે પૃથ્વીજી કહે છે કે પ્રભુ સમસ્ત ભૂમિ પ્રદેશ તો મારી અંદર છે આપ કઈ ભૂમિની વાત કરો છો ક્યાં મને પધરાવવાની વાત કરો છો અને ત્યારે ભગવાને એ પૃથ્વીજીને જે પોતાની જે અલૌકિક નિત્ય લીલા ધામની જે બ્રજભૂમિ હતી જ્યાં સુંદર વન જ્યાં સુંદર ઉપવન એવું સુંદર વૃંદાવન ધામ એ જે ભૂમિ જોઈ પૃથ્વીજીએ પૃથ્વીજી પૂછે છે ભગવાનને કે પ્રભુ આ કઈ પૃથ્વી છે કારણ કે બધો પૃથ્વી પ્રદેશ તો મારી અંદર છે ભગવાન કહે છે કે આ મારી નિત્ય લીલા ધામની ભૂમિ છે આ બ્રજ ભૂમિ છે આખી સૃષ્ટિનો ભલે જલમાં પૃથ્વીનો પ્રલયમાં એ નષ્ટ થઈ જાય તિરોહિત થઈ જાય પરંતુ બ્રજની જે નિત્ય લીલા ધામની ભૂમિ છે એ તો સદા ત્યાં ઠાકોરજીની નિત્ય લીલા ચાલે છે એટલે તો આપણા ભગવદીએ કહ્યું નિત્ય લીલા નિત્ય નોતન શ્રુતિ ના પામે પામ બ્રજ એ નિત્ય લીલા ધામ તો સ્વામીજીના મનોરથ પૂર્ણ કરવા માટે આ જે શ્રી ગોવર્ધન જે છે એ શાલ્મલી દ્વીપમાં સ્થિત જે દ્રોણાચલ પર્વત છે એની પત્નીથી આમનો જન્મ થયો
અને જ્યારે આમનો જન્મ થયો ત્યારે બધા જેટલા પણ પર્વતો શ્રેષ્ઠ જેટલા પણ છે એ બધા પર્વત શ્રેષ્ઠ ત્યાં દ્રોણાચલ પર્વતની પાસે આવ્યા અને આ જે ગોવર્ધનનું જે પ્રાગટ્ય થયું એની આવીને બધી સ્તુતિ કરવા લાગી જય જય કરવા લાગી ગયા. ત્યારથી આમને ગિરિરાજ, આજે આપણે શ્રી ગિરિરાજ કહીએ છીએ. ગિરિરાજ બાકી મૂળ ગોવર્ધન નામ છે, પરંતુ આ ગિરિરાજ કઈ રીતે આવ્યું એનું ઇતિહાસ અહીંયા આ કથામાં મળી રહ્યું છે કે જેટલા પણ પર્વત શ્રેષ્ઠો છે, જ્યારે આ દ્રોણાચલ પર્વત ની પત્નીથી આમનું પ્રાગટ્ય થયું તે બધા પર્વત શ્રેષ્ઠ આવીને આમની સ્તુતિ કરી અને આમનું જય જય ઘોષ કર્યો એટલે ગિરિરાજ. ગિરિ એટલે પર્વત અને એ પર્વતોના રાજા એટલે ગિરિરાજ આપનું નામ હતું. અને એટલી એ સુંદર ભૂમિ અને બહુ સુંદર પ્રસિદ્ધ કથા છે. હું કેવલ સંકેત માત્ર આપને આપું કે એ જે શાલ્મલી દ્વીપમાં આમનું પ્રાગટ્ય થયું અને પછી એક વારની વાત છે કે જયારે પુલત્સ ઋષિ ત્યાં તીર્થ યાત્રા કરવા માટે ત્યાં પધાર્યા અને આ સુંદર ગોવર્ધન ને જોયું, એટલા સુંદર વન, એટલા સુંદર ઉપવન, એટલા સુંદર વૃક્ષાવલી, એમાં એટલા સુંદર સુંદર પુષ્પ ફૂલ ફલો લાગેલા છે, ફલોથી શાખાઓ ઝૂકેલી છે, એટલા સુંદર ઝરણા છે, એટલું સુંદર વન જોઈને એમને ઈચ્છા થઈ કે આ વનમાં હું તપસ્યા કરું, આ વનને હું કાશી લઈ જાઉં, આ પર્વતને. અને હવે એ પુલત્સ ઋષિએ એમના પિતા દ્રોણાચાર્યને આગ્રહ કર્યો કે હું તમારી પાસે યાચના કરી રહ્યો છું કે આ તમારો જે પુત્ર છે એ ગોવર્ધન તમે મને આપો, આને હું કાશી લઈ જવા માંગુ. ત્યારે એ દ્રોણાચાર્ય પર્વત એના પુત્રમાં એટલી પ્રીતિ, એટલી આસક્તિ હતી, કારણ કે સૌથી નાનો પુત્ર છે, પરંતુ કહેવા લાગી ગયા કે હું ના પાડું, ક્યાંક આપને અપ્રસન્નતા નારાજગી આવી જાય તો ઠીક છે, જેવી આપને આજ્ઞા. ખૂબ પ્રેમથી એમના પુત્ર ગોવર્ધન ને કહ્યું કે તું આ પુલત્સ ઋષિ સાથે જા. અને હવે ગોવર્ધન એ પુલત્સ ઋષિ સાથે જવા માટે તૈયાર થયા, પરંતુ એક કન્ડિશન, એક શરત રાખી લીલાનું અનુસંધાન કરીને કે જ્યાં મને આપ મૂકી દેશો ત્યાં જ હું સ્થિર થઈ જઈશ, માર્ગમાં લઈ જતા મને ક્યાંય મૂકવાનું નહીં, અને મૂકશો તો પછી હું ત્યાંથી આગળ નહીં વધું. આ સાંભળીને પુલત્સ ઋષિ પણ રાજી થઈ ગયા કે ઠીક છે કે ચલો. અને હવે એ ગોવર્ધનને જે કેટલા કોશ લાંબા છે, ગોવર્ધને પૂછ્યું આપ મને આટલું મારું બૃહદ સ્વરૂપ છે, આપ મારું મને કઈ રીતે લઈ જશો? પુલત્સ ઋષિ કહે છે હું હસ્તમાં ધારણ કરીને લઈ જઈશ. અને પોતાના યોગ બલથી, તપોબલથી આટલા લાંબા યોજન એ શ્રી ગિરિરાજને પોતાના હસ્ત ઉપર ધારણ કરીને લઈ ગયા. અને લઈ જતા જ્યાં વૃંદાવન આવ્યું, બ્રજભૂમિ આવી, અને હવે જે આજ્ઞા કરી હતી ઠાકોરજી કે તું બ્રજમાં જા, હવે લીલા કરવાની ઈચ્છા થઈ છે, તો ઠાકોરજી શ્રી સ્વામીજીની ઈચ્છાને ધ્યાનમાં રાખીને એ લીલાનું અનુસંધાન કરીને ગોવર્ધને શું કર્યું, પોતાના સ્વરૂપનો એટલો વજન વધારી લીધો અને ઠાકોરજીની ઈચ્છા શક્તિથી દેહાધ્યાસ પણ આ પુલત્સ ઋષિને બાધક થયો, એમને લઘુશંકા લાગી. એટલે શું કર્યું, એ પર્વત અને ગોવર્ધનને ત્યાં સ્થાપિત કર્યા અને પછી શંકા નિવારણ આદિ કરીને, સ્નાન આદિ કરીને આવ્યા અને હવે પાછા ગોવર્ધનને ઉપાડવા લાગી ગયા કે ચલો. ગોવર્ધનનું એટલું ભારે સ્વરૂપ કે ઉઠ્યા નહીં, આગ્રહ કર્યો, ઉઠ્યા નહીં, અને કહ્યું કે જો વચનનું સ્મરણ કરાવ્યું કે મેં પહેલા જ કહ્યું હતું કે જ્યાં મને મૂકશો ત્યાંથી હું આગળ વધીશ નહીં, કારણ કે ગોવર્ધન ગિરિરાજજીને પણ ત્યાંથી હવે આગળ પધારવું નતું, જાણે છે કે અહીંયા જ હવે પ્રભુની બધી લીલાઓ થશે, અહીંયા જ ગિરિરાજજીની તરેટીમાં શ્રી સ્વામીજી સાથે આપ પધારશે ને રાસાદી લીલાઓ આપ કરશે, તો મારે તો એ લીલામાં આપની સેવા કરવાની છે, હું અહીંથી જઈ ન શકું. ત્યારે પુલત્સ ઋષિને ક્રોધ આવ્યો અને જેમ પ્રસંગમાં આવે છે કે શ્રાપ આવ્યો કે હવે તું તલતલ ઘટતો જઈશ. ત્યારથી લઈને આજ સુધી આપણે જોઈ રહ્યા છે તલતલ ભર શ્રી ગિરિરાજ બાબા ઘટતા જાય છે, અંદર સમાવિત થતા જાય છે, કારણ કે જયારે બ્રજભૂમિ આવી તો ગિરિરાજ ગોવર્ધન એટલા પ્રફુલ્લિત થઈ ગયા. આ જે ઘટતા જાય છે એનું પણ કારણ છે, જો એ પ્રફુલ્લિત થઈને એમનું સ્વરૂપ વધતું જતું તો આખું જે ભારત વર્ષ છે એ એમની શૃંખલાઓથી ઘેરાઈ જતું. એટલે ઠાકોરજીની બધી ઈચ્છા શક્તિ લીલા કરવા માટે જ આ બધું લીલાઓ થઈ છે. તલતલ ભર આપ ઘટતા જાય છે, આજે આપણે શ્રી ગિરિરાજજીના દર્શન કરીએ છીએ, પરંતુ એ સમયમાં
અંક રાજ્ય નું સ્વરૂપ બહુ અત્યધિક વિશાળ હતું. તો આપ શ્રી ગિરાજી આ બ્રજ પ્રદેશમાં આપનું પદાર્પણ થયું, આપ પધાર્યા. એટલે બ્રજ વૃંદાવન ગિરી નદી પશુ પંછી સબ સંગ ઇનસો કહા દુરઈ જો પ્યારી યહ સબ મેરો અંગ. ભગવાન પોતે આજ્ઞા કરે છે કે આ ગિરી નદી પશુ પંછી યહ સબ સંગ ઇનસો કહા દુરઈ જો યહ સબ મેરો અંગ. આ જે બ્રજ પ્રદેશ છે, લતા પતાઓ શ્રી ગિરાજી શ્રી અમનાજી, આ બધું ઠાકોરજી નું જ સ્વરૂપ છે. એક વાર ની વાત છે, શ્રી ગોકુળનાથજી પોતાના સ્વજનો વૈષ્ણવો સાથે સત્સંગ કરી રહ્યા હતા, અને એ સત્સંગ કરતા સમય આપે પોતાના વૈષ્ણવોને પ્રશ્ન કર્યો કે ચલો ભૈયા બતાઈયો સર્વોત્તમ તીર્થ કોણ સો હૈ. તો એક વૈષ્ણવ કહે છે કે જેરાજ સર્વોત્તમ તીર્થ તો યે બ્રજ હૈ. શ્રી ગોકુળનાથજી કહે ગલત. દૂસરો પ્રશ્ન શ્રી ગોકુલનાથજી ને કહ્યો, ચલો બતાઈયો સબસે સર્વોત્તમ નદી કોણ સી હૈ. તો વૈષ્ણવ કહેવે લગ ગયે કે જેરાજ સર્વોત્તમ શ્રેષ્ઠ નદી તો યે શ્રી યમુનાજી હૈ. તો શ્રી ગોકુલનાથજી કહે ગલત. તીસરો પ્રશ્ન કયો કે ચલો બતાઈયો વૈષ્ણવો સર્વોત્તમ શ્રેષ્ઠ પર્વત કોણ સો હૈ. તો વૈષ્ણવ કહેવે લગે સર્વોત્તમ પર્વત તો યે શ્રી ગિરિરાજ હૈ ગોવર્ધન. શ્રી ગોકુલનાથજી કહે ગલત. બધા વિચારવા લાગી ગયા. તો પછી હાથ જોડીને કહ્યું કે કૃપાનાથ તો સહી કા હૈ. શ્રી ગોકુલનાથજી કહે કે અરે તુમને યે બ્રજ કો તીર્થ માનો હૈ, યે બ્રજ તીર્થ નહીં હૈ, યે તો તીર્થન કો ભી પાવન કરવે વાલો હૈ. તીર્થન કો ભી પાવન કરે. એક દિવસ ની વાત છે કે જયારે નંદરાયજી ને બધા પ્રભાસ ક્ષેત્રમાં સંગમ ક્ષેત્રમાં પ્રયાગમાં તીર્થ યાત્રા કરવા માટે જઈ રહ્યા હતા મકર સંક્રાંતિ ના પર્વ ઉપર, અને પ્રયાગ જઈ રહ્યા હતા. ઠાકોરજી એ કહ્યું કે મેં ભી આવું બાબા સંગ મેં. તો કે ઠીક હૈ ચલો. હવે ગાડામાં બધા ચાલવા માટે નીકળ્યા. ચાલતા ચાલતા થોડાક આગળ થયા અને શું જોયું, એક ગધેડો આમ માટીમાં પોતાને આમ ઉલટ પુલટ છલાંગ લગાવી રહ્યું છે, લોટ રહ્યા. ક્યારેક આમ કરવટ બદલે છે, ક્યારેક આમ કરવટ બદલે છે. અને શું જોયું, માટીમાં આડોટતા સમય જે ગધેડો શ્યામ વર્ણનો હતો, કાળો હતો, એ જો જોતામાં સફેદ થઈ ગયો. બધાને બહુ આશ્ચર્ય થયું. પૂછ્યું ત્યારે કનૈયા કૃષ્ણ ભગવાન કહેવે લગે કે બાબા પતાએ યે ગધા કોણ હૈ. તો કે કોણ હૈ, તો કે યે પ્રયાગરાજ હૈ. કા બાત કરો દાદા, તો કે હા સબ લોગ અપને પાપ ધોઈવે કે લીએ પ્રયાગ મે જાવે, તીર્થ મે સ્નાન કરે, ઓર યે અપની પાપન કી નિવૃત્તિ કરવે કે લીએ યે બ્રજ રજ મે લોટ રહો. આ પાપ ધ્યાનો નિવૃત્ત થઈ ગયું. એટલે શ્રી ગોકુલનાથજી કહે છે કે વૈષ્ણવો બ્રજ તીર્થ નહીં હૈ, યે તો તીર્થન કો ભી પાવન કરવે વાલો હૈ. તીર્થન કો ભી તીર્થ, તુમ શ્રી યમુનાજી કો નદી માન રહે હો. અરે શ્રેષ્ઠ નદીઓ મે શ્રેષ્ઠ તો ગંગાજી હૈ, યમુનાજી નદી નહીં હૈ. તુમ પર્વત શ્રી ગિરિરાજ કો પર્વત માન રહે હો, યે શ્રી ગિરિરાજ પર્વત નહીં હૈ, યે ઠાકોરજી કો હી સ્વરૂપ હૈ. આપ શ્રી એ બહુ અલૌકિક ભાવ પ્રગટ કર્યો. જુઓ શ્રી ઠાકોરજી માટે શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે રસો વૈ સહ, આપ રસ સ્વરૂપ છે. હવે રસના બે પ્રકાર છે, એક ઘનીભૂત સ્વરૂપ અને એક દ્રવીભૂત સ્વરૂપ. રસનું દ્રવીભૂત સ્વરૂપ એટલે કે શ્રી યમુનાજી, અને રસનું ઘનીભૂત સ્વરૂપ એટલે કે શ્રી ગિરિરાજ બાબા. જેમ જલ હોય એને જલને તમે ફ્રીઝરમાં મૂકી દો તો એ જે આઈસ ક્યુબ એ જે બની જાય એ ઘનીભૂત સ્વરૂપ કહેવાય, અને એ ફ્રીઝરમાંથી એ જલ રસને બહાર કાઢી દો તો જલ એ દ્રવીભૂત સ્વરૂપ એનું કહેવાય. એવી રીતે ઠાકોરજી જે રસ સ્વરૂપ છે એ રસ સ્વરૂપનું ઘનીભૂત સ્વરૂપ એટલે કે શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજી, અને દ્રવીભૂત સ્વરૂપ એટલે કે શ્રી યમુનાજી છે. સ્મરશ્રમ જનાણુ બી સકલ ગાત્ર જઈ સંગમ. ઠાકોરજીના જે રોમ રોમનો જે રાસાદી જે આનંદ આપ લીલા વિહાર કરી રહ્યા છે, અને જે રસ શમ બિંદુ જે પ્રવાહિત થઈ રહ્યા છે એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે, અને ઘનીભૂત સ્વરૂપ એટલે કે શ્રી ગિરિરાજજી છે. ગિરિરાજજીના વૈષ્ણવો મુખ્ય ત્રણ સ્વરૂપ છે, ધ્યાન આપજો. અહીંયા ભગવાન જે ગોવર્ધન યાગ નો જે પ્રકાર બતાવી રહ્યા છે, તો અહીંયા જે શ્રી ગોવર્ધન નું જે સ્વરૂપ છે એ વિષયમાં આપણે થોડોક એનો ભાવ સમજવો પરમ આવશ્યક છે.
श्री गोवर्धन श्री गिरिराज जी ना त्रण स्वरूप छे। एक स्वरूप तो जो गोपीजनो ने भागवत में बताव्यो वेणु गीत ना प्रसंग में हंता यमत्र रबिला हरिदास परियो। गोपीजनो कहे छे के जारे ठाकुर जी गौचारण करवा माटे आ श्री गिरिराज जी नी तरेटी मां पधारे छे अने गौचारण करता करता जे अमुक गायो गिरिराज जी ऊपर चढ़ी जाए त्यारे गायो ने टेरवा माटे भगवान शू करे छे, देखो दादा वो गौरी ऊपर चली गई, वो श्यामा ऊपर चली गई, वो कपिला ऊपर चली गई, चलो उनको टेर के आवे। अने हवे दौड़ता दौड़ता हाथ में लाकड़ी लेने सीधा श्री गिरिराज जी ना पर्वत ऊपर आप चढ़ी जाए छे। अने गोपीजनों ए दर्शन करे छे के जारे श्री ठाकुर जी ना चरणारविंद नो स्पर्श आ श्री गिरिराज जी ने त्यारे थाय छे, त्यारे आ श्री गिरिराज जी ना रोम रोम पुलकित थई जाए छे। अरे सखी ये जो श्री गिरिराज जी के ऊपर ये जो वृक्ष है ये वृक्ष नहीं है, ये तो वो उनके रोम रोम पुलकित हो गए हैं, उनकी रोमावली। गोपी जनो श्री गिरिराज जी ने ब्रज ने आदि देवी के स्वरूप जो ही रहा है, ठाकुर जी ना चरण नो स्पर्श प्राप्त करीने रोम रोम पुलकित थे गया ये श्री गिरिराज जी ने वृक्षावली। ठाकुर जी ना चरणा अरविंद नो स्पर्श प्राप्त करीने जे आंखों माथी प्रेमाश्रु वही रहा है श्री गिरिराज जी ने, ये अश्रु शु छे एज आ गिरिराज जी ऊपर बहता जल छे। અને જો આ શ્રી ગિરિરાજ પોતાનું કંદમૂલ ભગવાનના ચરણારવિંદમાં સમર્પિત કરે છે અને આનિત શ્રી ગિરિરાજના કુંજમાં બિરાજીને આપ નિકુંજ આદિ લીલાઓ કરે છે, નિકુંજ નાયક અપને શ્રી ગોવર્ધન આપણા જે ઈષ્ટ આપણા જે શ્રીજી બાવા એ શું છે, એ શ્રીનાથજી શ્રી ગિરિરાજજીની જ તો કુંજમાં બિરાજ્યા છે, કુંજના દ્વાર ઉપર નિકુંજ નાયક આપણે શ્રીનાથજીને કહીએ છીએ। તો કે દેખીએ એ શ્રી ગિરિરાજ યા કે ભાગ્ય કો દેખ, એટલે એક જે સ્વરૂપ છે શ્રી ગિરિરાજ જીનું હરિદાસ વર્ય, હરિદાસોમાં વર્ય એટલે કે શ્રેષ્ઠ છે, કારણ કે ઠાકોરજીની સેવામાં તત્પર છે। જ્યાં ક્યાંક ધૂપ આવે તો વૃક્ષની છાંવ આપે છે, ઝરણાઓ આપે છે, કુંડ ત્યાં ભરાય છે, ઠાકોરજીમાં જલ વિહાર કરે છે, ઠાકોરજીને ભોગ સમર્પિત કરે છે, આવતા જતા યાત્રિકોને ગાયોને પોષણ મળે છે, ત્યાંથી ઘાસની પ્રાપ્તિ થાય છે, એટલે કે આ હરિદાસ વર્યોમાં શ્રેષ્ઠ છે। એટલે એક શ્રી ગિરિરાજ જીનું સ્વરૂપ છે હરિદાસ વર્ય, હરિદાસોમાં શ્રેષ્ઠ। બીજું સ્વરૂપ શ્રી ગિરિરાજ જીનું છે શૈલો સ્મિતિ ભ્રુવન ભૂરી બલિ માદત બૃહદ પપુહ। આ શ્લોક થી શ્રી ગિરિરાજજી આપ ભગવત સ્વરૂપ, ભગવત સ્વરૂપાત્મક પણ સિદ્ધ થાય છે। જેમ આપણે જુઓ તમે અન્નકૂટ આદિનો જે પ્રસંગ આવે છે, એ અન્નકૂટ આદિ પ્રસંગમાં ગોવર્ધન રૂપ પુરુષોત્તમ અને નંદરાજકુમાર પુરુષોત્તમ બંને એક સાથે ભોગ આરોપ્યો છે, ધ્યાન રાખજો, બંને રૂપોનું અહીંયા એકમ્ય છે। અહીંયા નંદરાજકુમાર સ્વરૂપથી ગોકુલસ્થ શ્રી નવનીતપ્રિયાજીનું છે અને ગોવર્ધન સ્થાયી પુરુષોત્તમ નું સ્વરૂપ એ શ્રી ગોવર્ધન ધરણ નું છે। એટલે શ્રી ગોકુલસ્થ નંદરાજ કુમાર નું સ્વરૂપ અને ગોવર્ધન સ્થાયી સ્વરૂપ ની પૂજા કરવી એ બ્રજવાસીઓને શિક્ષા પ્રદાન કરવા માટે અહીંયા આ ગિરિયાગ નો આપ પ્રકાર બતાવી રહ્યો છે। બે સ્વરૂપ છે ત્યાં, ધ્યાન આપજો, એક નંદરાજ કુમાર સ્વરૂપ જે ગોકુલસ્થ શ્રી નવનીત પ્રિયાજી નું સ્વરૂપ અને એક ગોવર્ધન સ્થાયી પુરુષોત્તમ નું સ્વરૂપ એ ગોવર્ધન ધરનું સ્વરૂપ છે। જ્યારે અન્નકૂટ નો પ્રસંગ આવે છે આપણે થોડુંક એનો અનુસંધાન લઈએ કે જ્યારે બધી સામગ્રીઓ આ બ્રજવાસીઓ ઠાકોરજીને ધરી ગિરિરાજની આગળ પધરાવી અને એ સમયમાં જ્યાં આરોગવાનો જે પ્રસંગ આવે છે ત્યારે વિનંતી તો કરી પરંતુ પછી બ્રજવાસીઓ કહે છે કે લાલા એ કછું આરોગે કછું છાબ કમ હોવે તો આનંદ આવે અને ત્યારે પ્રભુએ શું કહ્યું, અહમ શૈલોસ્મી હું જ ગિરિરાજ પર્વત છું, આપ પોતે શ્રી ગિરિરાજજીમાં સ્થાપિત થયા, એમાં બિરાજ્યા, એ સ્વરૂપ આપે પોતાનું એની અંદર સ્થાપિત કર્યું અને હું અહમ શૈલોસ્મી હું ગિરિરાજ છું એવી આજ્ઞા કરીને એ વ્રજવાસીઓની સામગ્રીઓને આપ સહસ્ત્ર પૂજા ધારણ કરીને આપ ભોગ આરોગવા લાગ્યા। જે સ્વરૂપ શ્રી ગિરિરાજજીમાં પ્રગટ થયું, જો એક સ્વરૂપ અહીંયા વિનંતી કરે છે અને બીજા સ્વરૂપથી આ સામગ્રી આરોગી રહ્યા છે,
यज्ञ भोक्ता यज्ञ करता भोक्ता पण आप छे अने करता पण आप छे कर्म करावा वाला पण आप ज छे तो अहीं जे नंदराज कुमार नु जे स्वरूप छे श्री गोकुलस्थ श्री नवनीत प्रिया जी नु छे अने गोवर्धन स्थायी स्वरूप पुरुषोत्तम नु ए श्रीनाथ जी एटले गोवर्धन धरण नु छे તમે શ્રીનાથજીના દર્શન કરો આમ ભુજા ઉપર છે નૃત્યનો એક ભાવ છે ઉપર ભુજા આપે ધારણ કરી છે ધારણ કરીને શ્રી ગિરાજ આપ ઉપાડી રહ્યા છે યા શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ આપ વિચાર કરો તો બે સ્વરૂપ ત્યાં પ્રગટ થયા હવે એ જે બીજું સ્વરૂપ જે છે યજ્ઞ ભોક્તા સ્વરૂપ જે પ્રગટ થયું એ સમયે એ જ સ્વરૂપ પછી આગળ સમય જતા જયારે ઠાકોરજી ત્યાંથી મથુરા આદિ પધાર્યા તો એ યજ્ઞ ભોક્તા સ્વરૂપ એ શ્રી ગિરિરાજજીમાં જ અંદર સમાવિત થઈ ગયું કારણ કે શ્રી ગિરિરાજજી ની અંદર કેટલી કુંજ નિકુંજ કૃષ્ણદાસજીનો પ્રસંગ તમે સ્મરણ કરો કેટલા અંદર સાગરો આવ્યા શહેદના હા એ વાર્તાજી આજે તમે વાંચજો કૃષ્ણદાસજી કે જયારે શ્રી ગિરિરાજજીનું આદિદેવિક સ્વરૂપ જાણ કરવાની દર્શન કરવાની ઈચ્છા થઈ શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી અને આપે આજ્ઞા આપી કે તું એ કંદરામાંથી અંદર પ્રવેશ કરજે શ્રી કૃષ્ણ શરણ મમ નો જપ કરતો અને એ અંદર અંદર ગયા ત્યાં ઠાકોરજી ની અંદર શૈયાજી દેખાઈ હા ઠાકોરજી હમણાં લીલા કરીને પધારી રહ્યા છે એવા દર્શન થયા સુંદર વૃંદાવન સુંદર વૃક્ષાવલિયો હા એ પ્રસંગ તમે આજે વાંચનમાં લેજો કેટલું અદભુત પ્રસંગ કેટલું સુંદર શ્રી ગોવર્ધનનાથજી નું સ્વરૂપનું એમાં શ્રી ગિરિરાજજી ના સ્વરૂપનું એમાં વર્ણન કરવામાં આવ્યું છે તો એ શ્રી ગોવર્ધન ધર જે બીજું સ્વરૂપ જે પ્રગટ થયું એમાં જ અંદર બિરાજિત થઈ ગયું એમાં જ લીલા કરવા લાગી ગયું અને પછી જયારે શ્રી મહાપ્રભુજી નું પ્રાગટ્ય થયું ત્યારે એ જે સ્વરૂપ સારસ્વત કલ્પમાં જે બ્રજવાસીઓના ભોગને આરોગ કરવા માટે આરોગવા માટે પ્રગટ થયું હતું એ જ સ્વરૂપ પુનઃ શ્રી મહાપ્રભુજીના સમય કાલમાં પુનઃ એ સ્વરૂપ પ્રગટ થઈ ગયું બોલીએ શ્રી ગોવર્ધનનાથ કી શ્રી ગિરિરાજ ઉદાહરણ કી આપણે જે આજના સમયમાં આપણા જે ઈષ્ટ છે જે નિકુંજ નાયક જે મૂળ સ્વરૂપ છે શ્રી ગોવર્ધનનાથજી એ કયું સ્વરૂપ છે એ જ સારસ્વત કલ્પમાં જે બ્રજવાસીઓ જે ભોગ આરોગ શ્રીનાથજીને પધરાવ્યો શ્રી ગિરિરાજજીને પધરાવ્યો અને ઠાકોરજીની અંદર બિરાજીને જે સહસ્ત્ર પૂજા ધારણ કરીને આપે ભોગ આરોગ્યો એ જ આપણા ઈષ્ટ એ જ આપણા શ્રીજી ભાવ અને શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા અને ત્યારે બ્રજવાસીઓને એ શ્રીનાથજીના મુખારવિંદ નું દર્શન થયું જયારે એ સહસ્ત્ર પૂજા ધારણ કરીને ભોગ આરોગી રહ્યા હતા ત્યારે બધા બ્રજવાસીઓ નંદરાયજી ને કહેવા લાગ્યા યશોદાજી ને કહેવા લાગ્યા અરે ભૈયા બાબા દેખો તો સહી યાકો મોડો તો અપને લાલા સે મિલે હે આ તમારા લાલા થી જ આનું મોડું પડી રહ્યો છે માનો ઈ જ છે તો વાસ્તવમાં એ જ તો છે ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો ની કે રાત યશોદા મૈયા નારાયણ પ્રજ આયો યહ ધન ધર્મ હિતે પાયો જા ધન કો મુનિ જપ તપ ખોજત વેદ હું પાર ન પાયો સો ધન ધર્યો ક્ષીર સાગર મે બ્રહ્મા જાય જગાયો યહ ધન ધર્મ હી થે તો શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજ નું સ્વરૂપ એટલે સાક્ષાત ભગવત સ્વરૂપાત્મક બીજું જે સ્વરૂપ છે આપણે જે વાત કરી રહ્યા છે કે ભગવત સ્વરૂપાત્મક શ્રી ગિરિરાજ નું સ્વરૂપ છે એક છે હરિદાસ વર્ય બીજું છે સાક્ષાત ભગવત સ્વરૂપાત્મક આપનું સ્વરૂપ છે અને ત્રીજું જે સ્વરૂપ છે સ્વામીજીના રૂપમાં ધ્યાન આપજો આ વાત કહીને આજના બીજા દિવસની યાત્રાને આપણે પૂર્ણ કરીશું ત્રીજું જે સ્વરૂપ બતાવવામાં આવ્યું છે સાક્ષાત સ્વામીજી સ્વરૂપ જેનું પ્રમાણ અષ્ટ છાપ ભગવદીઓના માધ્યમથી આપણને પ્રાપ્ત થાય છે કારણ કે જે પ્રભુની લીલા ભાગવતમાં છે પ્રગટ સ્વરૂપથી ઘણી એવી લીલાઓ ભાગવતમાં નથી બિરાજતી જેમ ફાગ લીલા છે કે જેમ દાન આદિ જે લીલા છે ભાગવતમાં પ્રગટ સ્વરૂપથી નથી અપ્રગટ સ્વરૂપથી છે એ લીલાઓને પ્રગટ કોને કરી છે ભગવદીઓએ પ્રગટ કરી છે એવી રીતે જ શ્રી ગોવર્ધનનું જે ત્રણ સ્વરૂપની જે આપણે વાત કરી રહ્યા છે એ ત્રણ સ્વરૂપમાંથી જે બે સ્વરૂપ છે એક તો સ્વરૂપાત્મક ભગવત સ્વરૂપાત્મક સ્વરૂપ અને એક હરિદાસ વર્ય સ્વરૂપ એના પ્રમાણ તો ભાગવતમાં પ્રગટ રૂપે બિરાજે છે પરંતુ તૃતીય જે પ્રમાણ છે કે જે શ્રી ગોવર્ધનજીનું શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ સ્વામીની ભાવાત્મક સ્વરૂપ છે એ જ્ઞાન ભાગવતમાં પ્રાપ્ત નથી થતું એ આપણને મહાત્મ જ્ઞાન એ સ્વરૂપનું જ્ઞાન શ્રી પરમાનંદાસજી આપણને પદ સાહિત્યમાં એ ગૂઢ ભાવ પ્રગટ કરે છે
શ્રી પરમાનંદ દાસજી પદમાં લખી રહ્યા છે કે સુબલ સુદામા કહ્યો સખન સો અર્જુન શંખ બજાઈએ ઘર જેબ કી વેહે બિરિયા શ્રી ગિરધર લાલ જગઈએ ઠોર ઠોર તે માધુરી ધુની બાજે મધુર મધુર સ્વર ગઈએ કુંજ સદન જાગે નંદ નંદન મુદિત બિરાજ ફલ તઈએ હરિદાસ વર્ય કે પૂરે મનોરથ શ્રી ગોકુલ તાપ નશઈએ લટકત આવત કમલ ફિરાવત પરમાનંદ બધઈએ હરિદાસ વર્ય કે પૂરે મનોરથ ગોકુલ તાપ નશઈએ. જો આ પદની અંતર્ગત શ્રી ગોકુલનાથજી વચનામૃતમાં આ પદનો સુંદર ભાવ પ્રગટ કરે છે. આ પંક્તિમાં શ્રી ગોવર્ધનનું નાયિકા ભાવ આપન્ન સ્વરૂપ છે એમ બતાવવામાં આવે છે. શ્રી ગિરિરાજજી રતિવર્ધની નાયિકા છે. આ પદમાં મધ્યાહ્ન સમયની લીલાનું વર્ણન કરવામાં આવ્યું છે. અહીંયા ઉત્થાપન ભોગની ભાવના આ પદમાં વર્ણન કરવામાં આવે છે. રતિવર્ધની નાયિકાના મનોરથ પૂર્ણ કરવા માટે પ્રભુ આપ ગૌચારણ નામે શ્રી ગિરિરાજજી ઉપર આપ વધારે છે. આ ગૌચારણનું એક કાની એક નિમિત્ત બનાવીને જે આ રતિવર્ધની એટલે કે જે આ નાયિકા ભાવ જે શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજ છે એના મનોરથ પૂર્ણ કરવા માટે આપ આ ગૌચારણનું નિમિત્ત બનાવે છે. અને મધ્યાહ્ન સમયમાં લીલા અંતર્ગત સંયોગ રસનું આપ દાન આપે છે. સંયોગ રસનું દાન કરીને રતિવર્ધની નાયિકા સ્વરૂપ શ્રી ગિરિરાજજીને કરીને હરિદાસનીના બધા જ મનોરથ આપ પ્રગટ છે. એટલે અહીંયા પદમાં શું કહ્યું છે પરમાનંદાસજીએ, ગોકુલ તાપ નસઈએ હરિદાસ કે પૂરે મનોરથ. ગોકુલ તાપ નસઈએ, ગોકુલ અર્થાત ગો એટલે કે ઇન્દ્રિય, ઇન્દ્રિયોનો કુલ એટલે કે સમૂહ, ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે આ શ્રી ગિરિરાજજી એટલે કે ઇન્દ્રિય વાળા સ્વરૂપાત્મક નાયિકા સ્વરૂપાત્મક આ શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ છે. અને જયારે ઠાકોરજી એમાં કુંજ નિકુંજ આદિ લીલા કરે છે ત્યારે શું થાય છે, ગોકુલ તાપ નસઈએ આમની ઇન્દ્રિયોમાં સાંત્વના મળે છે, આમના ગિરિરાજજીના મનોરથ પૂર્ણ થાય છે. એટલે અહીંયા નાયિકા સ્વરૂપ રતિવર્ધની સ્વરૂપ પણ શ્યામ સ્વરૂપ શ્રી સ્વામીજી સ્વરૂપ અહીંયા શ્રી ગિરિરાજજીનું બતાવવામાં આવ્યું છે. એટલે વેણુ ગીતમાં પણ આ વર્ણન આવે છે કે જે પુલંદનીઓ છે જે ભીલનીઓ છે એ પૂર્ણા પુલિંદ ઉર ગાય પદાબ્જ રાગ, પૂર્ણા પુલિંદ ગોપીજનો કહે છે કે આ બ્રજની જે પુલિંદનીઓ એટલે કે ભીલનીઓ એ પૂર્ણ છે. એ પૂર્ણતા એમની અંદર કઈ રીતે થઈ, કારણ કે આ શ્રી ગિરિરાજજીની તરટીમાં નિવાસ કરે છે. શ્રી ગિરિરાજજીની કૃપાથી આમની અંદર પણ પૂર્ણતા સિદ્ધ થઈ છે. ઠાકોરજીએ એમની સાથે પણ રમણ દાન કર્યું છે ભીલનીઓ સાથે. ગોવિંદ સ્વામી વર્ણન કરે છે, છબીલે લાલ કી બાનિક બરની ન જાઈ દેખત તન મન કરી ન્યોછાવર આનંદ ઉર ન સમાઈ કંદ મૂલ ફલ આગે ધરકે રહી સકલ સિર નાઈ ગોવિંદ પ્રભુ પિયસો રતિ માની પઠઈ રસિક રિજાઈ ગોવિંદ પ્રભુ પિયસો રતિ માની પઠઈ રસિક રિજાઈ. આ પદમાં ગોવિંદ સ્વામી રતિ માની અને રિજાઈ શબ્દ રમણ ને સુનિશ્ચિત કરે છે. એટલે ઠાકોરજીએ જે બ્રજની જે પુલંદનીઓ ભીલનીઓ જે છે એની સાથે રમણ દાન આપે કર્યું છે, એના મનોરથ પૂર્ણ કર્યું છે. કઈ રીતે, એ ભીલની ઉપર ભગવાનની કૃપા કેમ કરી છે, તો એનું કારણ છે પૂર્ણા પુલિંદ, એનું કારણ છે કે આ શ્રી ગિરિરાજ બાવા રમણ આદિ રાસાદિમાં રમણ આદિનો અધિકાર જીવને ક્યારે પ્રાપ્ત થાય કે જ્યારે એ જીવ ઉપર સ્વામી તત્વ સ્વામીજીની કૃપા થાય. ભગવાન રમણ આદિનું દાન કરતા પહેલા જીવના અંદર સ્વામી તત્વ સ્થાપિત કરે છે. તો આ જે બ્રજની જે ભીલનીઓ છે એ ભીલનીઓ પર ભગવાને કૃપા કરી છે, કારણ કે સ્વામી સ્વરૂપ સ્વામી તત્વ શ્રી ગિરિરાજજીના માધ્યમથી આ ભીલની અંદર સ્થાપિત થયા છે કે જેના લીધે પૂર્ણ પુલિંદ ભીલનીઓ પણ પૂર્ણ થઈ છે. તો શ્રી ગોવર્ધન પોતાના રોમ રોમથી નાયિકા ભાવ સાથે એમના નાયક પ્રભુ માટે પૂર્ણ સમર્પિત છે. કાન કુમર કે કર પલ્લવ પર માનો ગોવર્ધન નૃત્ય કરે, કાન કુમર કે કર પલ્લવ પર માનો ગોવર્ધન નૃત્ય કરે, જ્યો જ્યો તાન ઉઠત મુરલી મેં ત્યો ત્યો લાલન અધર ધરે. કાન કુમર કે
कर पल्लव पर मानो गोवर्धन नृत्य करे। आ पदमा श्री गिरिराज जी नो नायिका रस भाव प्रकट कर्यो। जेम नायिका रास मां नृत्य करे छे तेन गोवर्धन धारण लीला मां पण भगवान मां रति वधारवा माटे भगवान ना कर पल्लव पर श्री गोवर्धन मानो नृत्य करी रहा छे। संक्षिप्त मां एकाद बे विषय नो एकाद वात नो आपणे थोड़ुक चिंतन करीने आजना द्वितीय दिवस ने विराम आपीए। जे गोवर्धन लीला नो जे प्रसंग छे એમાં અલગ અલગ પ્રમાણ મને છે અને ભાગવતમાં સ્પષ્ટ રૂપે બતાવવામાં નથી આવ્યું કે કયા હાથથી ઠાકોરજી ગિરિરાજ ધારણ કર્યું। ઘણા જગ્યાએ એવા પ્રમાણો મળે છે કે હા વામ ભુજા ઉર કરે રાખે વામ ભુજાથી આપે એટલે વામ ભુજાથી ઠાકોરજી ગિરિરાજ ધારણ કર્યો છે। પરંતુ તમે જુઓ શ્રી ગોકુલનાથજીનું જે સ્વરૂપ છે લીલા સ્વરૂપ ગોવર્ધન ધારણનું એમનો વામ હસ્ત ઊંચો નથી એમનો જમણો હાથ ઊંચો છે। ઘણા એવા સુરદાસજીના પદ છે કે એમાં બંને હાથ ઘણા એવા અષ્ટ સખાઓના પદો છે કે જેમાં કેમાં વર્ણન કરવામાં આવ્યું છે કે વામ હાથથી ઠાકોરજી ગિરાજ ધરાવ્યો। કોઈ એમ કહે છે કે જમણા હાથથી ગિરાજ ઠાકોરજી ધારણ કર્યો તો શું અહીંયા વિરોધ છે? ના, વિરોધ નથી। ભક્તો શું દર્શન કરી રહ્યા છે અહીંયા? ભક્તો કોઈ કલ્પના નથી કરતા, એમને તો જો લીલાનો અનુભવ થાય છે, એ લીલાનો અનુભવ એ દર્શન કરીને એનું વર્ણન કરે છે। નંદાસજી સ્વયં સારસ્વત કલ્પમાં લીલામાં ભોજ સખા છે અને અંતરંગ લીલામાં ચંદ્ર લેખા સખી છે અને બંને લીલાનું દર્શન અનુભવ એમને કર્યો અને આ પદમાં ગાયું કે ગાન કુંવર કે કર પલ્લવ પર માનો ગોવર્ધન નૃત્ય કરે। ક્યારેક તો આ ભુજા ઉપર શ્રી ગિરિરાજજી છે, ક્યારેક આ ભુજામાં શ્રી ગિરિરાજજી છે, એવા નંદાસજી અહીંયા દર્શન કરી રહ્યા છે। એટલે કે જેમ એક નાયિકા રાસમાં એના નાયક માટે નૃત્ય કરે છે, એના નાયકની અંદર રસ જાગૃત કરે છે, એવી રીતે જ માનો નાયિકા સ્વરૂપ શ્રી ગિરિરાજજી પણ નાયક એટલે કે શ્રી ઠાકોરજી એમને રસ વધારવા માટે ક્યારેક આ હાથમાં નૃત્ય કરે છે, ક્યારેક આ હાથમાં નૃત્ય કરે છે। એટલે નાયિકા સ્વામની સ્વરૂપ શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ છે, જેના પ્રમાણ આપણને ભગવદીઓની વાણીથી તો કહેવાનું મુખ્ય પ્રયોજન વૈષ્ણવો બળો બહુ શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજીનું સ્વરૂપ તો અગાધ છે। કેટલું સુંદર અલૌકિક આપનું રસાત્મક સ્વરૂપ છે, આ તો આપણા ભાવ કઠોર છે કે શિલા રૂપે આપણને દર્શન થાય છે, બાકી તો શ્રી ગિરિરાજજીનું જે સ્વરૂપ આમ વાર્તાજીઓ તમે વાંચશો તો એમાં માખણ જેવું કોમલ બતાવવામાં આવ્યું છે। એવા પ્રસંગો તમને ઉપલબ્ધ થશે ગ્રંથોમાંથી કે ઉપર ચડતા સમયે પગ અંદર ધસી ગયા, માખણ જેવું કોમલ છે, એવું રત્ન જટિત મણિમય સ્વરૂપ છે શ્રી ગિરિરાજજી। તો આજે આપણે ત્રણ સ્વરૂપ શ્રી ગિરિરાજજીના વિચાર કર્યા, એક તો હરિદાસવર્ય સ્વરૂપ, ભગવત સ્વરૂપાત્મક સ્વરૂપ અને ત્રીજું રસનાયિકા સ્વામની સ્વરૂપ। આ ત્રણ સ્વરૂપ શ્રી ગિરિરાજજીના છે, એટલે કહ્યું કે શ્રી ગિરિરાજ સમો દેવ ન ભૂતો ન ભવિષ્યતિ। એટલે ભગવાને અહીંયા ઇન્દ્રયાગ ભંગ કરીને જે ભગવત સ્વરૂપાત્મક સ્વરૂપ છે, જે વેદ પ્રતિપાદિત છે, એવા ગોવર્ધન યાગનો અહીંયા અન્નકૂટનો પ્રકાર બતાવ્યો છે। હવે એ પ્રસંગને આપણે આવતીકાલે ત્રીજા દિવસે લેશું, સમયને મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે આજના જે પ્રસંગ છે ઠાકોરજીની જે આ શ્રી ગોવર્ધનનો જે આ પ્રસંગ છે એ ગોવર્ધનની જે મહિમા છે એ મહાત્મ્ય જાણીને બધા જે બ્રજવાસીઓ બસ એ જ કહ્યું, શું કહે છે, હમારો દેવ ગોવર્ધન રાનો, હમારો દેવ ગોવર્ધન રાનો, જાકી છત્ર છાહ હમ બેઠે, તાકો ત્યજ ઓરે ક્યો માનો, હમારો દેવ ગોવર્ધન રાનો, ખીર ખાંડ દ્રુત ભોજન મેવા, ઓદન સકલ અનુપમ માન, પરમાનંત ગોવર્ધન ઉત્સવ, પરમાનંદ ગોવર્ધન ઉત્સવ, અન્નકૂટ અલૌકિક જાનો રાનો, હમારો દેવ ગોવર્ધન રાન।
हमारो देव गोवर्धन रानो, हमारो देव हमारो देव हमारो देव गोवर्धन। बस ठाकुर जी कह रहे हमारो देव गोवर्धन रानो, बस ये हमारो देव है, जाकी छत्र छा हम बैठे, त्यापो त्यज और क्यों मानो, इन्हें त्यजी ने बीजे क्या है जुवानी जरूर नथी। शिगराज जी अपना बधा मनोरथ पूर्ण करशे, बस एज आज शिगराज ना चरणों में विनती करीने अपना बधा भक्तों ना मनोरथ पूर्ण थाय। आज आओ जे विकट परिस्थितियों चाली रही छे, आ परिस्थितियों सुगम्य बने, जल्दी जल्दी आपड़े भारत तमे बधा भारत में आवी शको, शिगराज जी ना सन्मुख थई शको। श्री गोवर्धन शिगराज जी बधा ना मनोरथ पूर्ण करवा वाला छे, तो बस शिगराज बाबा ने आपड़े एज विनती करिए કે બધા બધાનું કલ્યાણ થાય અને આ વાતાવરણ બધું યોગ્ય બને કે જેનાથી વેલા વેલા આપણે એથી સંમુખ થઈ શકીએ, એ જ ભાવ સાથે આજની દ્વિતીય દિવસની યાત્રાને અહીંયા જ વિશ્રામ આપું છું। બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય। દંડવત પ્રણામ, બહુ સુંદર, બહુ સરસ કર્મ નું તો બહુ સુંદર સમજાયું કે આના વગર આપણા આપણી જાતના જ કર્મ, એ બહુ સુંદર આપને સમજાયું। બસ બધા એકબીજાને બ્લેમ કરે છે એ જ બેડ છે, પણ આ બહુ સુંદર આપને સમજાયું એટલે બધાને વર્લ્ડમાં ખબર પડી, આખા વર્લ્ડ જોઈ રહ્યા છે જેજે, તો થોડુંક તો વાતાવરણ ચેન્જ થશે જેજે। દંડવત પ્રણામ જેજે, આટલું બધું સુંદર આપનું વચનામત કહે છે તો બધાને, એમાં હું પણ આવી ગઈ, એવરીબડી ચેન્જ, થોડુંક બધાને ચેન્જ થાય તો કેટલું સુંદર, કે આટલા બધા તમા આપની વાણી બધાને કાને જાય છે। તો જે તો દંડવત પ્રણામ, અને આ પરિસ્થિતિને કારણે આટલું સુંદર વચનામત આપ બધા અમને પોષણ આપી રહ્યા છે, એનું ઘણું ઘણું ધન્યવાદ છે જે। જય જય ભાર્ગવના, દંડવત પ્રણામ। આપણું અતિ સુંદર વચનામૃત સાંભળીને બધા વૈષ્ણવો બહુ આનંદ અનુભવે છે। આજના બીજા દિવસના વચનામૃતની સમાપ્તિ વખતે એવરી વૈષ્ણવ ઇઝ વેરી હેપી કે તમે અમારા ઝૂમ સત્સંગમાં આવીને બધા વૈષ્ણવને બહુ સુંદર લાભ આપો છો। દિવાળીના પ્રસંગો નજીક આવી રહ્યા છે અને વી આર એક્સાઇટેડ કે તમે આ સુંદર ટાઈમે બધા વૈષ્ણવને સુંદર લાભ આપી રહ્યા છો। તો ફરીથી ઓન બિહાફ ઓફ ઓલ ધ ટ્રસ્ટી એન્ડ મંદિર મેનેજર તરફથી દંડવત પ્રણામ, અને આવતીકાલના આપના માટે રાહ જોઈશું શાંતિથી। રેખાબેન જે છે આપના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ, આનંદ જ આવ્યો, બધાએ કીધું ખૂબ ખૂબ સુંદર રીતે, આપની વાણી ખૂબ સુંદર છે, ખૂબ સુંદર રીતે આપ કહો છો, તો બહુ જ આનંદ આવે છે અને બહુ સરળ અમને સમજ પણ પડી જાય છે, સરળતાથી પોષણ આપો છો જીવોને, ખુબ ખુબ ધન્યવાદ આપને, કોટી કોટી વચન પ્રણામ, દિવાળી ખુબ ખુબ શુભકામના બધા આપને। જે જે દંડવત પ્રણામ, આપશ્રી આજ્ઞા આપો તો એક મિનિટ લાઈન ઓપન કરું, વૈષ્ણવ આપને દંડવત કરી શકે। વૈષ્ણવો લાઈન ઇઝ ઓપન, અનમ્યુટ કરીને દંડવત કરી શકો છો। ખુબ ખુબ બધાય આપશ્રીને।
हेलो स्मिता बेन, વૈષ્ણવો જે જે બિરાજે છે સર્વે વૈષ્ણવો ને જય શ્રી કૃષ્ણ. જે જે પધારી ગયા છે અનમ્યુટ કરીને જય શ્રી કૃષ્ણ કહી દો બધા. સર્વે મારા વાલા વૈષ્ણવો.